Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna. Hare Hare Krishna, Hare Krishna. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, મારો અવાજ આવે છે ને બધાને? હા. હરે કૃષ્ણ, અવાજ આવે છે ને? હા સુગુરુ. ઓકે, થેન્ક યુ મુકેશ શર્માજી, વેલકમ. તો સેશનની શરૂઆત કરીએ. આજે 9મો અધ્યાય, ગઈકાલે આપણે એક સાથે 7મો અને 8મો બે અધ્યાય એક સાથે કવર કર્યા હતા, બરાબર છે. આજે આપણે 9મો અધ્યાય કવર કરીશું. જેનું માઇક ચાલુ હોય પ્લીઝ બંધ કરજો. સ્લાઇડ લોડ થાય છે, 2 મિનિટ કરીએ આપણે. જય રાધા માધવ કુંજ બિહારી, ગોપી જનવલ્લભ ગિરિવર ધારી, યશોદાનંદન વ્રજ જન વંદના, યમુના તીરા વનચારી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે તમને બધાને? મુકેશ શર્માજી, સ્લાઇડ વિઝિબલ છે? હા પ્રભુ. હા. થેન્ક યુ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરીએ અને આપણે આગળ વધીએ આજના સેશનની અંદર. તો ગુરુ મહારાજના આશીર્વાદ લઈએ, ભગવાનના આશીર્વાદ લઈએ, ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, શ્રી પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ અને પરમ કૃપાળુ નામાની સદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી, વૃષભાનુસુતે દેવી
प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्ण हरे प्रभु। कृष्ण। हरे कृष्ण एवरीवन। સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી, જે લોકો હમણાં જોઈન થયા છે. હરે કૃષ્ણ બધાને, હરે કૃષ્ણ છે. હરે કૃષ્ણ એવરીવન, બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. અને આજે આપણે 9મા અધ્યાયની ચર્ચા કરીશું. વેલકમ પરેશ પ્રભુ, નયા માતાજી, જિગ્નેશ દરબારજી. હરે પ્રભુ. હરે કૃષ્ણ અમરીશજી, વેલકમ પ્રભુ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. બધાનું સ્વાગત છે. બાપુ શ્રી અમરસિંહજી, દીપા વ્યાસજી, ભાવના પટેલજી, જયેશ ડોડિયાજી, થેન્ક યુ. તો શરૂઆત કરીએ 9મો હરે અધ્યાય. જો કૃષ્ણ આજ પ્રભુજી. હરે કૃષ્ણ પુષ્પાજી, વેલકમ. હવે આપણે ભગવદ્ ગીતાના 50% પોર્શન ને આજ સુધી કવર કરી લીધું. તમને બધાને ખબર છે આપણે આજે 9મા અધ્યાયમાં પ્રવેશ કરી રહ્યા છીએ. જે અધ્યાયનું નામ છે પરમ ગુહ્ય જ્ઞાન, સૌથી ગોપનીય જ્ઞાન. જો આ અધ્યાય એકદમ સેન્ટરમાં મૂકેલો છે. 9મો અધ્યાય ટોપ સિક્રેટ છે. એમાં આપણને ભગવાન કહેવાના છે. તો અધ્યાયને 4 વિભાગમાં વહેંચવામાં આવે છે. તો શરૂઆત કરીએ પહેલા વિભાગથી. પહેલો શ્લોક છે એ ભગવાન બોલે છે. જો ભગવદ્ ગીતામાં એક અધ્યાયમાંથી બીજા અધ્યાયમાં જાય, તમને બધાને ખબર છે કે જ્ઞાનની હાઈટ છે ધીમે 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 વધતી જાય. પેલા ભગવાન છે ગુહ્ય જ્ઞાન આપે, પછી ગુહ્યતર જ્ઞાન આપે, પછી ગુહ્યતમ જ્ઞાન આપે. મુખ્યત્વે ભગવદ્ ગીતાની અંદર આ મુખ્ય 3 જ્ઞાન છે: ગુહ્ય, ગુહ્યતર, ગુહ્યતમ. બરાબર. એમાં અહીંયા ભગવાન જે આપે છે આપને ટોપ સિક્રેટ છે એ આજે કહેવાના છે. શરૂઆત કરીએ. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ અનસૂયવે જ્ઞાન વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભાત. તો જ્ઞાનની ભવ્યતા કેટલી છે, આ જે જ્ઞાન ભગવાન આજે આપવાના છે એ જ્ઞાનની ભવ્યતા કેટલી છે. અને બીજું, ભગવદ્ ગીતા સમજવાની લાયકાત આપણે 4થા અધ્યાયના 3જા શ્લોકમાં આપણે ચર્ચા કરી હતી. શું લાયકાત છે ભગવદ્ ગીતાને સમજવાની? કોણ કહેશે? શું આપણામાં લાયકાત હોય તો આપણે ભગવદ્ ગીતા સમજી શકીશું? શરણાગતિ. શરણાગતિ, મોલી માતાજી. ઓકે. શ્રદ્ધા. પછી ભક્તો અસી મે સખા ચેતી. આ પર્ટિક્યુલર વર્ડ છે 4થા અધ્યાયનો 3જો શ્લોક. ભગવાન કહે છે ને, સ એવાય મયા તેજ્ઞ, સ એવાય મયા તેજ્ઞ યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસી મે સખા ચેતી. તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે અર્જુન, તેથી રહસ્યમ એદત ઉત્તમમ, રહસ્યમ એતત ઉત્તમમ. તું આ જે ભગવદ્ ગીતાનું જે ઉત્તમ જે રહસ્ય છે, જે સિક્રેટ નોલેજ છે ને, તું જાણી શકીશ. જો સમાજની અંદર બહુ બધા માણસો ભગવદ્ ગીતા વાંચે છે, બહુ બધા સંપ્રદાયોની અંદર પણ ભગવદ્ ગીતા એ લોકો વાંચે છે, શ્લોકો પઠન કરતા હોય છે, બધું કરે છે. પણ અલ્ટિમેટ જે ભગવદ્ ગીતાનું જે ટોપ સિક્રેટ જે નોલેજ છે નથી. દદામી બુદ્ધિયોગમ કોણ કરશે? તો કે 10મા અધ્યાયમાં કૃષ્ણ પોતે કહે છે કે હું દદામી બુદ્ધિયોગમ કરીશ. એવું નથી કે કોઈ ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય, બરાબર, અને ભગવદ્ ગીતા વાંચી લે તો ભગવદ્ ગીતાનું બધું જ્ઞાન પ્રાપ્ત થઈ જશે. બરાબર નહીં. એના માટે એક વસ્તુ કમ્પલસરી છે. શું છે? ભગવત શરણાગતિ. અને બીજું ભક્તો અસીમે સખા છે. બે સમાન અર્થ જ છે. જે ભક્ત હોય, સખા માનતો હોય, ઓબ્વિયસલી શરણાગત થઈ ગયો હોય. તો ભગવત શરણાગતિ છે ખૂબ જ જરૂરી છે. ત્યાં સુધી આપને ભગવદ્ ગીતા પ્રાપ્ત નહીં થાય. તો આ જ્ઞાનની લાયકાત આપણે જોઈ. અને અહીંયા ભગવાન જ્ઞાનની ભવ્યતા કહે છે કે હે પ્રિય અર્જુન,
તું કદાપી મારી ઈર્ષા નથી કરતો. અહીંયા બીજી લાયકાત કે છે. ત્યાં આપણે કીધું તું ભક્તો અસીમે સખા છે. અહીંયા ભગવાન કે છે અનસૂય વે. અનસૂય વે એટલે કે તું મારી ઈર્ષા નથી કરતો. બરાબર. તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન જે છે અને સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. કેવું જ્ઞાન છે આ? તો કે એ જ્ઞાન જાણી અને તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. ટોપ સિક્રેટ જ્ઞાન છે. અચ્છા, સ્લાઇડ જતી રહી છે ને. ઓકે, તો અહીંયા ભગવાન છે એ અર્જુનની જે ક્વોલિટી છે ને એનું વર્ણન કરે છે. બરાબર. આગળ પણ ભગવાને કીધું છે. જો ભગવાન અર્જુનજીને છે ને વારંવાર સર્ટિફિકેટ આપે છે. વારંવાર સર્ટિફિકેટ આપે છે. અહીંયા પણ સર્ટિફિકેટ આપે છે. જો પાત્રતા હોય ને તો જ્ઞાન મળે. બરાબર છે. કોઈ પણ જ્ઞાન લેવું એના માટે આપણી એક પાત્રતા જોઈએ. એટલે ભગવાન અહીંયા વારંવાર કહે છે હવે આ જ્ઞાન ભગવદ ગીતા લેવાની શું પાત્રતા છે? શું? અનસૂય, ઈર્ષા નથી. બહુ મોટો ગુણ છે. આપણે બધાને ઈર્ષા છે કૃષ્ણ પ્રત્યે. આપણને બધાને ભગવાન પ્રત્યે ઈર્ષા છે. એટલા માટે જ આપણા બધા અહીંયા ભૌતિક જગતમાં છીએ. આપણા જગતમાં આવવાનું એકમાત્ર કારણ છે ઈર્ષા. ભગવાન પ્રત્યેની ઈર્ષા અને આપણા પોતાને ભગવાન બનવાની ઈચ્છા. બરાબર. એના કારણે આપણે વારંવાર હેરાન થઈએ છીએ. જો બહુ બધા સંપ્રદાય છે પણ ભગવત શરણાગતિ નથી થતી. ભગવદ ગીતા વાંચે, બધું વાંચે, ભક્તિ ના કરે, શરણાગત ના થાય. શું કામ શરણાગત ના થાય? તો કે શરણાગત થાય ને તો દાસ બનવું પડે અને કોઈને દાસ બનવું ગમતું નથી. ગમે કોઈને નોકર બનવું ગમે, કોઈને દાસ બનવું ગમે. તો કોઈને દાસ બનવું ગમતું નથી. બધાને ભગવાન બનવું છે. એટલે ભગવત શરણાગતિ થતી નથી. બાકી બધા ભગવદ ગીતા ઘણા બધા સંપ્રદાયમાં છે. બરાબર. પણ ભગવાન જેમ કે છે એ રીતના જીવન જીવવું નથી. બરાબર. ભગવત શરણાગતિ ક્યારે આવે? આપણે સમજવું જોઈએ. શું? તો કે સુપ્રીમ કંટ્રોલર કોણ છે? ભગવાન છે. સુપ્રીમ એન્જોયર કોણ છે? ભગવાન છે. આપણે જોયું હતું ને 5મા અધ્યાયના અંતે આપણે જોયું હતું ને ભોક્તારમ યજ્ઞ તપસ્યા સર્વલોક મહેશ્વરમ. સર્વલોક એટલે કે એમાં બધા લોકો આવી ગયા ને. બધા લોક આવી ગયા એની અંદર. 14 લોક છે, અનંત બ્રહ્માંડો છે. બરાબર. ભૌતિક જગત, આધ્યાત્મિક જગત, વૈકુંઠના બીજા બધા ગ્રહો, આ બધા જે કઈ ગ્રહો છે આના મહેશ્વર, આના ઈશ્વર કોણ છે? તો ભગવાન તો ભગવદ ગીતામાં વારંવાર કહે છે ને કૃષ્ણ કે સર્વલોક મહેશ્વરમ હું છું. આ જયારે સમજાય ને તો જ આપણી ઈર્ષા છે એ ઓછી થાય. શું કામ ભગવદ ગીતાનું લેવલ 1 વારંવાર કરવું પડે? ઘણા બધા પાર્ટિસિપન્ટ એવા છે. બરાબર. જે ધારો કે અમરીશ પ્રભુ છે, જિગ્નેશ દરબારી છે, તો બધા સેવા આપે છે. બરાબર. પણ જે સેવા નથી આપતા એ પાર્ટિસિપન્ટ પણ રેગ્યુલર હોય છે. વારંવાર. લલિત કુમાર વેદ પ્રભુ છે તો લગભગ 20 બેચ થી લેવલ 1 માં છે. બરાબર. બાપુ છે, પછી મેહુલ પટેલજી છે, શોભના માતાજી છે, નમ્રતાજી છે, પુષ્પા વૈષ્ણવજી છે. બરાબર. આ બધા એવા પાર્ટિસિપન્ટ છે. રિપીટ. અહીંયા વિલાસ પ્રભુ છે. આ બધા સિનિયર છે. આ બધા છતાં વારંવાર લેવલ 1 જોઈન કરે. વાય? શું કામ ભાઈ? તો કે આ વારંવાર લેવલ 1 જોઈન કરવાથી છે ને આ વસ્તુ એક મગજમાં ઉતરે. શું? અનસૂય વે. ઈર્ષા નથી કરવાની. ધીમે આપ કરતા જઈશું ને કરતા ઈર્ષા ઓછી થશે. અને જ્યારે ઈર્ષા કમ્પ્લીટ ઓછી થશે ને વારંવાર શ્લોકો વાંચીશું, વારંવાર અનુવાદ વાંચીશું, વારંવાર એની એ સ્લાઇડ. ભલે આપને એવું લાગે કે એની એ સ્લાઇડ છે, એનું એ લેવલ 1, પ્રભુજી એનું એ કહે છે, છતાં એ વારંવાર અભ્યાસ વારંવાર અભ્યાસ કરવાથી એકવાર કન્વિક્શન આવી જાય કે નહીં, કૃષ્ણ સિવાય કાંઈ નથી ખરેખર જગતની અંદર. બરાબર. ખબર પડી જાય કે મારા જીવનનો અલ્ટિમેટ ગોલ છે કૃષ્ણ છે. બાકી એકાદ વાર લેવલ 1 કરવાથી કઈ થતું નથી. બરાબર. એટલે વારંવાર લેવલ 1, લેવલ 2 રિપીટેશન કરવું ખૂબ જરૂરી છે. અને આ જ્ઞાન કેવું છે? ભગવાન કહે છે ભૌતિક અસ્તિત્વમાં સર્વ ક્લેશો હોય ને આ જગતની અંદર જે કઈ દુઃખો છે મુક્ત થઈ જવાય. તો ભગવદ ગીતાના 3 ગુપ્ત સત્ય વિશે હમણાં હું તમને અધ્યાયની શરૂઆતમાં કહેતો હતો કે અધ્યાયમાં ભગવદ ગીતામાં મુખ્ય 3 ગુપ્ત સત્ય છે. ગુહ્યતર અને ગુહ્યતમ. તો તમારા બધા માટે પ્રશ્ન છે કે કયા 3 સત્ય છે? કોને ખ્યાલ છે ભગવદ ગીતાની અંદર? લલિત કુમાર વેદ પ્રભુનો હેન્ડરેસ છે. બીજા કોઈ હેન્ડરેસ કરવો છે? વિદ્યાજી છે, હિરલજી છે. બોલો, બીજા કોઈને હજી હેન્ડરેસ કરવો છે? જોડાવું છે અમારા જ્ઞાન યજ્ઞની અંદર? બરાબર છે. જેવું આવડે એવું બોલવાનું. આમાં કઈ એવું છે નહીં કઈ ખોટું પડે તો માર્ક કપાઈ જશે. એવું કઈ છે. બરાબર.
તો બોલો વિજયાજી થી શરૂઆત કરીએ. કયા 3 ગુપ્ત સત્ય છે ભગવદ ગીતા? એક તો એ કે આપણે શરીર નથી, આત્મા છીએ. હમ, આત્માનો બરાબર. ક્યારેય નાશ થતો નથી. એક્ઝેક્ટલી. અને આપણે ત્રીજું રિકોલ નથી કરી શકતી. નહીં, એ હજી પેલું જ થયું. તમે જે કીધું છે એ તો ગુહ્ય જ થયું. હજી 2 બાકી છે. ખૂબ નથી સરસ યાદ માતાજી, કરે. ખૂબ ખૂબ સરસ. હિરલ પાઠકજી બોલો ચલો. હરે કૃષ્ણ પ્રભુજી. હમ પહેલું તો જે માતાજી કીધું એ, પછી બીજું છે કે ભગવાન સાથેનો આપણો સંબંધ. હમ ગુહ્યતર. હા. હા, પછી ગુહ્યતમ કયું? કે આપણે ક્યાંથી આવ્યા છે ને ક્યાં જવાનું છે. એ તો શરૂઆતમાં આવી ગયું. એ ગુહ્યની અંદર જ આવી જાય, હું કોણ છું એ. ત્રીજું નથી. ઓકે, હા, ઓકે, થેન્ક યુ. ખૂબ સરસ. બોલો લલિત કુમાર વેદ પ્રભુ બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ત્રણ વસ્તુ છે. હું કોણ છું, હમ મારો પરમેશ્વર સાથે સંબંધ શું છે, હમ અને મારો અંતિમ ધ્યેય શું છે. હું કોણ છું એટલે કે હું શરીર નથી, આત્મા છું. એટલે આ સત થયું ફક્ત. બરાબર. પછી મારો પરમેશ્વર સાથે સંબંધ શું છે. હું પરમેશ્વરનો અંશ છું અને હમ. પરમેશ્વરનો દાસ છું. હમ. આ થયું સત અને ચિત્ત. ચિત્ત. અને મારું અંતિમ ધ્યેય શું છે, પરમેશ્વરને પ્રાપ્ત કરવાનું અને પરમેશ્વરને નમસ્કાર કરવાના અને હમ. પરમેશ્વરને પ્રાપ્ત કરવા માટે. આ મારું અંતિમ ધ્યેય છે. એટલે સત, ચિત્ત અને આનંદ, આનંદ. ત્રણેય વસ્તુ. ખૂબ સરસ હરે પ્રભુ, ખૂબ સરસ. હરે કૃષ્ણ. જો ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ 3 જ્ઞાન છે. હું કોણ છું, હું શરીર નથી, હું આત્મા છું. મારો સંબંધ કૃષ્ણ સાથે છે. અને શું કરવાનું સંબંધ સ્થાપિત કરીને? તો કે અનન્ય ભક્તિમાં લીન થઈ જવું. બરાબર ને? આ ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ ભગવદ ગીતાના મુખ્ય જે 3 સત્ય છે. ઓકે, તો આગળ વધીએ. બીજા શ્લોકની અંદર ભગવાન કહે છે કે રાજ વિદ્યા રાજ ગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમ ધર્મ્યમ સુસુખમ કર્તુમવ્યમ. કેવું જ્ઞાન છે આ જ્ઞાન કેવું છે? તો કે રાજ વિદ્યા જ્ઞાન છે. કેવું છે? રાજ વિદ્યા. આગળ 4થા અધ્યાયમાં ભગવાને બીજા શ્લોકમાં કીધું હતું કે જ્ઞાન કોના માટે છે? રાજર્ષિઓ માટે. કોના માટે છે? રાજર્ષિઓ માટે. આપણને એમ થાય ગરડા થઈશું ને ત્યારે આ તો ભાઈ ઘરડા માણસોનું કામ છે. 65 વર્ષ 70 વર્ષ કઈ કામ ધંધો ના હોય ને, નિવૃત્ત થઈ જાય, એ લોકો ભગવદ ગીતા વાંચે. ખરેખર ભગવદ ગીતા વાંચી ખબર પડે એના માટે છે નહીં, આપણા માટે છે. 60 વર્ષ 65 વર્ષ શક્ય નથી ભગવદ ગીતા સમજવી. તો બહુ બધી સુકૃતિઓ હોય ને તો મોટી ઉંમરે ભગવદ ગીતાના ક્લાસમાં રેગ્યુલેટી જળવાય, રેગ્યુલારિટી, અને એ સમજી શકાય. બાકી જો જનરલી કેવું હોય છે કે 40 વર્ષ સુધીમાં તમે તમારું નેક્સ્ટ શરીર છે ને તમે રેડી કરી દીધું છે. કેટલા વર્ષ? 40 વર્ષ સુધીમાં જ. કારણ કે 40 વર્ષ સુધી તમે જે ભોગો ભોગવ્યા છે, જે કઈ મજાઓ કરી છે, એના કારણે એ જે કર્મ કરવાની તમને જે હેબિટ પડી ગઈ છે ને, બરાબર, એ જે કર્મ કરવાની, એ જે લાઈફસ્ટાઈલની હેબિટ પડી ગઈ ને, એ હેબિટના કારણે નેક્સ્ટ બર્થ તમારો કન્ફર્મ થઈ ગયો છે કે કેવો થવાનો છે. કારણ કે 40 વર્ષ પછી ચેન્જીસ થવું એ બહુ અઘરું છે, ખૂબ જ અઘરું છે. એટલે એવું કહેવાય છે કે તમે બહુ બધી ભક્તિ કરતા હોય, ધારો કે કોઈ પ્રચાર કરતું હોય, અને પ્રચારની અંદર જ્યાં સુધી યંગસ્ટર ના આવે ને ત્યાં સુધી એ કહેવાય પ્રચાર છે ને એ એટલો બધો ફળીભૂત ના કહેવાય. બહુ મોટી ઉંમરના માણસો હોય, એમાં ખાસ તો લેડીઝ હોય ને, મોટી ઉંમરના, બરાબર, બા, બધા બા બા તો જ્યાં હોય ને કથા ત્યાં બરાબર પહોંચી જાય. એમાં એવું કઈ નહીં, એને કઈ એવું હોય જ નહીં. સાંઈબાબાની કથા હોય તો ત્યાંય બેઠા હોય, કૃષ્ણની કથા હોય ત્યાંય બેઠા, નજીક પડે એટલે સત્સંગમાં બેઠા હોય, બરાબર. પણ કોઈ પ્રચાર ફળીભૂત ક્યારે થાય? ખરેખર તમે યંગસ્ટરને જો પ્રચાર કરી શકો અને યંગસ્ટરના જીવનમાં પરિવર્તન લાવી શકો ને તો સમજવાનું કે પ્રચાર છે ખરેખર ફળીભૂત છે. એવું આ જ્ઞાન છે. કેવું છે? રાજ વિદ્યા. રાજાઓ હોય, કારણ કે રાજાઓને શાસન ચલાવવાનું હતું ને, આપણે ત્યારે ચર્ચા કરી હતી, બરાબર. તો પછી રાજ ગુહ્યમ. ગુહ્યમ એટલે કે ટોપ સિક્રેટ જ્ઞાન છે. આપણને એમ થાય કે આમાં ટોપ સિક્રેટ જેવું શું છે? 700 શ્લોક છે ને અમારી બધા પાસે ભગવદ ગીતા છે, પ્રભુજી તમારી પાસે ભગવદ ગીતા, આમાં સિક્રેટ શું? તમે વાંચો ને અમે વાંચીએ છીએ. ફરક છે ને, બરાબર. બહુ બધા સંપ્રદાયમાં ભગવદ ગીતા છે, છતાં એ તમે આ બધા પ્રશ્ન પૂછજો એને ખબર નહીં હોય. તમે એને પૂછો ભગવદ ગીતા ક્યારથી છે આ પૃથ્વી ઉપર, એ તમને જવાબ નહીં આપી શકે, બરાબર. એટલા બધા સંપ્રદાયો છે. તમે પૂછો પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, તો તમને એ અલગ અલગ નામ આપશે. અથવા તમે એમ પૂછો ભગવાન કોણ છે, અલગ અલગ 3 4 5 10 15 20 50 25 નામ આપશે.
અરે ભગવાન 7મા અધ્યાયના 7મા શ્લોકમાં ક્લિયરલી કહે છે ને કે મત પરતરમ ન અન્યત, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ છે જ નહીં. આગળ 15મા અધ્યાયમાં ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ હું જ છું. બરાબર. 13મા અધ્યાયમાં એમ કહે છે કે પરમાત્મા એ હું છું. બરાબર. 18મા અધ્યાયમાં ક્લિયરલી કહે છે કે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ, મારા એકના જ શરણે આવો. છતાં આપણે એને પૂછે કે ભગવાન કોણ છે? ભગવાન આ છે, ભગવાન આ છે, ભગવાન આ છે, ભગવાન આ છે. શું કામ? તો કે આ જે ગુહ્ય જ્ઞાન છે ને પ્રગટ થાય નહીં. શું કામ પ્રગટ ના થાય? તો કે ભક્તો અસીમે સખા ચેતી નથી. એટલા માટે કોઈ દિવસ હૃદયમાંથી પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ અંદર પણ બેઠા છે ને એ આડો પડદો રાખી દે. વાંચો તમે, વાંચો ભગવદ ગીતા, વાંચો વાંચો વાંચો, અહીંયા કઈ પહોંચે નહીં. અહીંથી વાંચો, અહીંથી નીકળી જાય, અહીંયા ઉપર કઈ પહોંચે નહીં. જીવનમાં કોઈ પરિવર્તન આવે નહીં. કોઈ દી કામ, ક્રોધ, લોભ, મોહમાંથી મુક્ત ના થઈ શકે. જીવનમાં કોઈ ચેન્જીસ નહીં. વૈદિક પ્રણાલી પ્રમાણે જીવન જીવવું જોવા નથી મળતું. બાકી તમે જુઓ, આપણે કોઈ સંપ્રદાયોની ટીકા નથી કરતા, પણ ઇસ્કોન જે છે, ગૌડીય વૈષ્ણવ મધ્વ સંપ્રદાય આપણો જે છે, તમે જો આખા વિશ્વની અંદર એના જે ફોલોવર્સ છે, તમે એને દૂરથી જોવો ને તો તમને ખબર પડી જાય કે આ ઇસ્કોનનો ભક્ત છે. બરાબર. માથા ઉપર તિલક હોય, ધોતી હોય, શિખા હોય, બ્રાહ્મણ દીક્ષા થઈ ગઈ હોય તો ઇવન જનેવું હોય. હા, ઇસ્કોન વૃંદાવન, ઇસ્કોન મેંગલુરુ, તમે સવારમાં વૃંદાવન લાઈવ મંગલા આરતી આવતી હોય. તમે ખાલી ઇસ્કોન વૃંદાવન કૃષ્ણ બલરામ ટેમ્પલ લાઈવ કરજો, તમને જોવા મળશે કે મંદિરના પટાંગણની અંદર કેટલા બધા ફોરેનર્સ સવારમાં 4 ને 10 પહેલા પહોંચી ગયા હોય. 4 ને 10 પહેલા ધોતી કુર્તો પહેરીને. આ પરિવર્તન ક્યારે આવે? આ પરિવર્તન ભક્તો અસીમે સખા ચેતી થી જીવનમાં પરિવર્તન આવે, બાકી શક્ય નથી. એટલા માટે આ ટોપ સિક્રેટ છે. ઘણા બધા બહુ મોટા વેદોના જ્ઞાતા થઈને એના જીવનમાં આટલું પરિવર્તન નથી આવતું, અને કોઈ ભગવદ ગીતા બરાબર સમજી જાય તો એના જીવનમાં સંપૂર્ણપણે પરિવર્તન આવી જાય છે. કારણ કે ભગવદ ગીતા શ્રીમદ ભાગવતમ છે એ શું છે? તો કે સાર છે. ભગવદ ગીતા વેદોનો સાર છે. શ્રીમદ ભાગવતમ વેદોનું પાકેલું ફળ છે. અને આ બધા સંપ્રદાયો તો ભાગવતમને જ નકારે છે. ના, અમે ભાગવતમને નથી વાંચતા. શક્ય જ નથી કોઈ દી. જો કોઈ માણસ એમ કે, કોઈ સંપ્રદાય એમ કે, કોઈ સંત એમ કે ને કે ભાગવતમને અમે નથી માનતા અથવા ભાગવતમ ખોટું છે, તો એની અધોગતિ નિશ્ચિત છે, એની અને એના ફોલોવર્સની બંનેની. કારણ કે વેદ વ્યાસજી, સુખદેવ ગોસ્વામીજી, સ્વયં બ્રહ્માજી, સ્વયં નારદજી ભાગવતમની શરૂઆતમાં એકદમ ક્લિયર કટ કે છે કે જે વેદોનું જે પાકેલું ફળ છે એ શ્રીમદ ભાગવતમ છે. કોઈ સામાન્ય ગ્રંથ નથી. પરમહંસોને પ્રિય એ ઘણા બધા એમ કે અમે શિવ પુરાણમાં માનીએ છીએ, અમે વેદોમાં માનીએ છીએ. બરાબર છે, અમે માનીએ છીએ, ના નથી પાડતા. પણ ભાગવતમ વાંચો, પેલો ખંડ ભાગવતમનો વાંચો તો એ વેદ વ્યાસજી એક વેદોના 4 વેદોનું વિસ્તરણ કરે, 17 પુરાણો લખે, 108 ઉપનિષદો લખે, ઇતિહાસ લખે, અરણ્યક લખે, સંહિતા લખે, પછી પણ મૂંઝવણમાં છે, અજ્ઞાનના સાગરમાં ડૂબી જાય છે. કોણ? વેદ વ્યાસજી સ્વયં. ત્યારે નારદજી એના ગુરુ પાસે જાય છે. નારદજી આવે છે. નારદજી એને મીઠો ઠપકો આપે છે કે તમે બધાને આ કરીશ તો આ પ્રાપ્ત થાય, ઓલું કરીશ તો આ પ્રાપ્ત થાય. આ કૃષ્ણની લીલા ક્યાં છે? ભગવાનની લીલા ક્યાં છે? આ બધાની અંદર ભગવાનની લીલા ક્યાં? ભગવાનની લીલાનું વર્ણન નહીં કરો ને ત્યાં સુધી તમને શાંતિ નહીં થાય. બરાબર. કારણ કે પરમહંસોને પ્રિય છે એવું તમે કઈ આપ્યું નહીં. ત્યારે ભાગવતમ આપે છે વેદ વ્યાસજી. ભાગવતમ આપીને એકદમ આનંદિત થાય છે. એટલા માટે, અને બધા મૂર્ખાઓ એમ કે અમે ભાગવતમને ફોલો નથી કરતા, અમે વેદોને ફોલો કરીએ છીએ. અરે વેદો લખીને વ્યાસદેવજી છે એ મૂંઝવણમાં પડી ગયા હતા, અજ્ઞાનના સાગરમાં ડૂબતા હતા. એવું નથી કે વેદો ખોટા છે, વેદો સાચા છે, પણ પરમહંસોને જે પ્રિય છે શું છે? એ ભાગવતમ છે, ભગવદ ગીતા છે. તો એવું આ જ્ઞાન છે. આગળ વધીએ. અને કેવું છે? પવિત્ર જ્ઞાન છે. આ જ્ઞાન કેવું છે? શ્રીમદ ભગવદ ગીતાનું પવિત્ર. તમે નજીક જાઓ એટલે પવિત્ર ઓટોમેટિક થાવ ને થાવ. સૂર્ય જેવું છે. સૂર્યની જેમ નજીક જાય ને બધા બરાબર એની અંદર જેટલી અશુદ્ધિઓ હોય ને દૂર થઈ જાય. ખબર છે? સૂર્યનારાયણ 5 દિવસ ખાલી પ્રગટ ના થાય ને અહીંયા પૃથ્વી ઉપર પૂરું થઈ જાય. આપણે ચોમાસામાં જોઈએ છીએ ને 5-6 દિવસ વાદળછાયું વાતાવરણ રહે ને તરત જ બીમારી ઘર કરી જાય, મચ્છરોનો ઉપદ્રવ વધી જાય, જીવાત વધી જાય. બરાબર. જેમ સૂર્યનારાયણ પ્રગટ થાય તરત જ બધું શુદ્ધ થવા માંડે. સેમ ભગવાન એવા છે. બરાબર. પવિત્ર છે. પવિત્ર સાથે કેવા છે? ઉત્તમમ છે. બરાબર. પછી પ્રત્યક્ષા વગમ ધર્મ્ય, કે આત્માનો સાક્ષાત્કાર કરાવે ને એવું જ્ઞાન છે. પ્રત્યક્ષ અનુભવ કરાવે તમને. બરાબર. પછી સુસુખમ. કેવું છે? સુસુખમ.
જનરલી કેવું છે, જો બીજા બધા યોગો છે ને એ અઘરું છે. આપણે છઠ્ઠા અધ્યાયમાં અષ્ટાંગ યોગ ભણી ગયા, કેટલો અઘરો છે. અષ્ટાંગ યોગને ખરેખર અપનાવવો હોય તો એનું યમ આપણે જોયું હતું ને, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા દાન સ્વભાવિક. એમાં યમ ની અંદર પેલું પદ શું છે, તો કે ભાઈ એકાંતમાં જવું, બધું છોડીને જંગલમાં જતું રહેવાનું. થાય આપણાથી? ના થાય. તો અષ્ટાંગ યોગ ખૂબ અઘરો છે. ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાની, મનને એકદમ સંયમિત કરવાનું, બધું આમ કંટ્રોલમાં કરી અને એક જગ્યાએ બેસીને તપ કરવાનું ના થાય. અઘરું છે ને. તો અષ્ટાંગ યોગ અઘરો. હવે આપણે એમ કે જ્ઞાન યોગ, જ્ઞાન યોગ કેટલો બધો અઘરો. વેદો વાંચવાના, પુરાણો વાંચવાના, ઉપનિષદો વાંચવાના. અરે પાણીનીનું ગ્રામર શીખવું હોય ને, આપણે પાણીનીનું ગ્રામર 12 વર્ષ લાગે. કેટલા? ખાલી ગ્રામર ભણતા 12 વર્ષ લાગે. એ એક પાણીનીનું થઈ ગયું. આવા તો ઘણા બધા ગ્રામર છે. એ બધા ગ્રામરો શીખ્યા પછી આપણે વેદો વાંચી શકીએ. અને વેદો વાંચ્યા પછી પણ એનો સાચો અર્થ આપણે કાઢીએ ને, એની ગેરંટી નથી. બહુ બધા વેદાંતિઓ ફરે છે સમાજમાં. એને તમે પૂછો ભગવાન કોણ, તો કે ભગવાન નિરાકાર છે. ભગવાન નિરાકાર છે, ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાન નિર્ગુણ છે. બરાબર. તો જ્ઞાન યોગ અઘરો છે. કર્મયોગ તો અઘરો છે જ. કર્મ કરવું સવારથી લઈને સાંજ સુધી અઘરું છે. તો અષ્ટાંગ યોગ, જ્ઞાન યોગ, કર્મયોગ બધું અઘરું. પણ ભક્તિ યોગ કેવો છે? ભગવાન કહે છે શું સુખમ. ભગવાનને ભોગ લગાડવો ખૂબ જ આનંદ છે. એ ભોગ બનાવવામાં પણ માતાજીઓને બધાને ખબર હશે, ખૂબ જ આનંદ છે. બરાબર. અને ભોગ લગાવીને પ્રસાદ ગ્રહણ કરવામાં સૌથી વધારે આનંદ છે. 56 ભોગ ખાવો હોય તો એનાથી તો અમૃત. એમાંય ભગવાનને જયારે અભિષેક થાય, તમે બધા મંદિરમાં ગયા હશો, હમણાં ગોર પૂર્ણિમા આવે છે. બરાબર. હમણાં નિત્યાનંદ ત્રયોદશી ગઈ, તમને બધાને ખબર હશે, ઠાકોરજીનો અભિષેક થાય. 4-5 પ્રકારના અલગ અલગ ફ્રૂટ્સ હોય, પછી પંચગવ્ય હોય, સોરી પંચામૃત હોય, ફ્રૂટ્સ હોય. બરાબર. અલગ અલગ જ્યુસીસ હોય, એની અંદર મધ હોય. આ બધાથી નો અભિષેક થાય. અને અભિષેક જે થાય ને, એ એક મોટું ટીપણું હોય ને, પીપણું, એમાં ભરે એ બધું અભિષેક ચરણામૃત, અને બધાને આપે. અને એમ થાય કે આ હા હા અમૃત છે, હજી બીજી વાર આપો ને, હજી બીજી વાર આપો ને. શું સુખમ ભક્તિ છે, કેવી શું સુખમ. મંગલા આરતીમાં જવાનો જે આનંદ છે, ત્યાં જઈને ફૂલ આપે, સૂંઘવામાં આનંદ છે, ભગવાનના દર્શન કરવામાં આનંદ છે. એમ લાગે કે જોયા જ રાખીએ, જોયા જ રાખીએ. વૃંદાવન ગયા હોય ને, કૃષ્ણ બલરામને જોઈએ, રાધા શ્યામ સુંદર ને જોઈએ, ગોર નિતાઈને જોઈએ, એમ થાય જોયા જ રાખીએ, હટવું જ નથી, સૌથી આગળ હું ઉભો રહી જાઉં, જોયા જ રાખીએ. એટલા સુંદર એને શ્રૃંગાર કરેલો હોય. શું સુખમ. બરાબર. તો ભક્તિ છે, ખૂબ આનંદ છે. હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો હોય તો ઠીક છે, આપણે હજી સુકૃતિ ના હોય ને, હજી અનંત જન્મોની છાપો હોય ને, શરૂઆતમાં આપને રસ ના આવે. બરાબર. પણ જેમ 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 કરતા જાય ને, ગમે ત્યારે ફ્રી થાય ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, રસ આવે. આના સિવાય તમે બીજું કઈ બોલી જોજો, રસ નહીં આવે. બરાબર. ખૂબ જ રસ આવે, ખૂબ આનંદ આવે. અને કેવું છે? અવ્યય, કોઈ દિવસ નાશ થાય નહીં. એક વખત આ જ્ઞાન આવે ને, ભગવદ્ ગીતાનું જ્ઞાન એકવાર આવી ગયું, પૂરું, ક્યારે નાશ ના થાય. પણ ભગવાને કીધું ને અર્જુનને, કે અર્જુન ઘોષણા કરી દે ભાઈ, શું? તો કે મારા ભક્તનો ક્યારે નાશ નહીં થાય. એક વખત ભગવદ્ ગીતાનો લેવલ 1 કરી લીધું, એક વખત એક માળા શરૂઆત કરી દીધી, તમારા ખાતામાં બેલેન્સ થઈ ગયું, થાક કરીને પૂરું. હવે કોઈ દી નીલ નથી થવાનું. કદાચ એ તમારો ઉપર માયાનો પંજો પડી જાય. આપણે છઠ્ઠા અધ્યાયમાં જોયું હતું, આપણા ઉપર કદાચ માયા બહુ પ્રબળ છે, માયાનો પંજો પડી ગયો, ભક્તિ છૂટી ગઈ, તો કઈ વાંધો નહીં. આ જે બેલેન્સ થયું એ તમારું બેલેન્સ એમનેમ રહે છે. કેવું છે? અવ્યયમ. બરાબર. થોડોક પણ પ્રયત્ન કરશો, ભગવાન કીધું ને બીજા અધ્યાયમાં પણ, કે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મ છે ત્રાયતે મહત્વોપયાત. થોડોક પ્રયત્ન કરશો ને, એક માળાથી તમે શરૂઆત કરશો ને, એક માળાથી, ભગવાન કહ્યું તમને મહાન ભયમાંથી રક્ષણ આપીશ. કયું છે મહાન ભય? સૌથી મોટો ભય કયો છે? બોલો. સૌથી મોટો મૃત્યુનો. મૃત્યુનો ભય કરતા પણ મોટો ભય કયો છે? હવે કયો તો. જન્મ મૃત્યુ જરા વ્યાધિનું ચક્કર. સૌથી મોટો ભય છે ફરીથી જન્મ લેવો. મૃત્યુ તો આવવાનું છે જ, એમાં કોઈ ડાઉટ છે નહીં. પણ એના કરતા પણ મોટો ભય છે ને આ ભવ રોગમાં પડી જવું. કે અહીંયા તો ઠીક છે, હવે અત્યારે જે કઈ આપણી પોઝિશન હોય, ગમતી ના ગમતી, નેક્સ્ટ જે કઈ બર્થ છે, કૂતરીના ગર્ભમાં, ભૂંડના ગર્ભમાં રહેવાનું, એ જીવવાનું. એ જે જીવન છે એ
ફરીથી એ જે જીવન વારંવાર બરાબર જન્મ લેવો, ફરીથી મૃત્યુ. મારો અવાજ આવે છે? ભાવના માતાજી બરાબર છે? હા પ્રભુ આવે. પ્રભુજી. Thank you. તો ફરીથી જન્મ લેવો અને એ સતત ને સતત એ રોટેશનમાં આવવું ને એ સૌથી મોટો ભય છે. હવે ભગવદ્ ગીતાને શા માટે રાજવિદ્યા કહેવામાં આવી છે? ભગવદ્ ગીતાને તમે બધા જવાબ આપો. રાજવિદ્યા શું કામ કહેવામાં આવી છે? કોણ કહેશે? કોઈ કહી શકે રાજવિદ્યા શું કામ કીધું છે? હરે કૃષ્ણ. બધા વિદ્યાઓનો રાજા શું કામ કીધો છે? બોલો બોલો બોલો. વિદ્યાજી બોલો. ચલો. શ્યોર નથી પણ ગેસ કરું છું કે હા, હા, બોલો. બધી વિદ્યામાં સર્વોપરી છે. બરાબર છે. પછી બીજા કોઈને કઈ ઉમેરવું છે? હું બોલું પ્રભુજી? બોલો બોલો. બધી જ પેલા ગ્રંથો કે બધાનો જે છે ને સાર બધું જ આમાં જ ભગવાને સમાવી દીધું છે, એટલે આ રાજવિદ્યા. ઓકે. પછી હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. આ રાજાઓ દ્વારાથી અનુસરવામાં આવે છે અને પ્રજાઓને આપવામાં આવે છે પ્રજાના કલ્યાણ માટે પણ, એટલા માટે પણ. અને આખા ગ્રંથોનો ને બધાનો સાર જ ગીતા છે, જેમાં બધું જ મળી રહે છે હરી બોલ. જીવન લક્ષ્ય માટે. ખૂબ સરસ, ખૂબ સરસ. બોલો લલિત કુમાર વેદ પ્રભુ, બોલો. તમારો એડ્રેસ હતો. બોલો. અરે હા બોલો બોલો. તમે મ્યુટ થઈ ગયા પ્રભુ. લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો. આપણે જે શિક્ષણ લેતા હોય છે, ઘણું બધું શિક્ષણ લેતા હોય, આપણે સાયન્સ નું લઈએ, કોમર્સ લઈએ, એ બધામાં ઉચ્ચ છે. બીજું ભગવાને કહેલું છે આ જ્ઞાન. અને આ જે ભગવદ્ ગીતા છે એમાં આપણા બધા પ્રશ્નોના ઉકેલ છે, એટલે ઉચ્ચ શિક્ષણ કહેવાય છે. બરાબર છે. અને રાજાઓને પણ આપવામાં આવતું કે જેથી રાજા એ રીતે રાજ્ય કરી શકે અને પોતાની પ્રજામાં પણ ઉતારી શકે એ વસ્તુ. ખૂબ સરસ, ખૂબ સરસ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ વિલાસ પ્રભુ. બોલો બોલો પ્રભુ. મેઇન વસ્તુ બીજી બધી જે નોલેજ છે, જે બધી વિદ્યા છે, એ આ જન્મ પૂરતી જ હોય. જેવું આપણે મૃત્યુ પામીએ તો બધી ડિગ્રીઓ અહીંયા ને રહી જાય. જ્યારે આ જે સ્પિરિચ્યુઅલ નોલેજ જે છે એ નેક્સ્ટ જન્મમાં પણ કેરી ફોરવર્ડ થાય. ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ધેટ્સ વાય કિંગ ઓફ નોલેજ. એક્ઝેક્ટલી પ્રભુ, એક્ઝેક્ટલી. ખૂબ સરસ, ખૂબ સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો. હરે કૃષ્ણ. હા બોલો ડોક્ટર દીપ્તિ, બોલો. જાણી લઈને ભગવદ ગીતા જાણવાનું બાકી જ નથી. બરાબર છે. ખૂબ સરસ, ખૂબ સરસ. ઓકે બાપુ, તમે કઈક કહેતા હતા, મ્યુટ થઈ ગયા તમે. બાપુ હરે કૃષ્ણ. ઓકે તો હરે કૃષ્ણ. યસ બોલો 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 બોલો. હા પ્રભુજી, ગીતાની અંદર જ્ઞાન વિજ્ઞાન બધું જે માનવને શીખવાનું છે ને બધું અંદર આવી જશે. એટલે મોટો ગુરુ છે શિક્ષણ. એક્ઝેક્ટલી. બધાનો જવાબ સાચો છે. આ જ્ઞાન કેવું છે? વિલાસ પ્રભુએ કીધું ને, આ એક જ જ્ઞાન એવું છે કે જે નેક્સ્ટ બર્થમાં કેરી ફોરવર્ડ થાય અને એ શાશ્વત છે. પેલું એક. હવે જો તમે બીજા બધા જ્ઞાન છે, સોશિયલ નોલેજ હોય, આયુર્વેદ હોય, એસ્ટ્રોલોજીકલ હોય, સાયન્સ નોલેજ હોય, બીજું કોઈ પણ જ્ઞાન હોય, અલગ અલગ જ્ઞાન હોય, કેવું છે એમાં? તો કે થોડોક ટાઈમ થાય ને એટલે આઉટડેટેડ થઈ જાય. શું થઈ જાય? આઉટડેટેડ થઈ જાય. અમે બધા ડોક્ટરનું ભણતા હતા ને, તો જે તે સમયે અમને જે ઓપરેશનો શીખડાવેલા ને એ બધા ઓપરેશનો અત્યારે આઉટડેટેડ છે. અત્યારે કયા? તો કે લેસર ઓપરેશન આવી ગયા. લેસર પછી તો કે હવે રોબોટિક ઓપરેશન આવશે. તો પેલા જે શીખેલું હતું એ તો કે આઉટડેટેડ. હવે કઈ કામનું? તો કે નહીં. મેડિકલ સાયન્સમાં તો બહુ છે. કોઈક દવાની શોધ કરી હોય, નવી મેડિસિન બજારમાં આવી, બરાબર, બહુ બધું રિસર્ચ કર્યું, બહુ બધા વખાણ પણ થયા, બહુ બધા માણસોને ખવડાવી પણ દીધી, પણ પછી ખબર પડી કે નહીં, આ તો ભાઈ નુકસાન કરે. તો કે તો હવે બંધ કરી દઈએ. હવે તો કે હવે કામની નથી. તો બધી વસ્તુમાં આવું છે. પેલા કીપેડ વાળો મોબાઈલ આવ્યો, એમ લાગે ઓહો મોબાઈલની શોધ થઈ, મોબાઈલની શોધ થઈ. આજે કોઈ કીપેડ વાળા મોબાઈલને પૂછે પણ નહીં, કારણ કે આજે ટચ સ્ક્રીન વાળો. ઓલો મોબાઈલ આઉટડેટેડ, એ ટેકનોલોજી આઉટડેટેડ. તો ક્યારે એવું જોયું છે કે પેલા ભગવદ્ ગીતામાં 700 શ્લોકો હતા ને હવે એમાં 5 શ્લોક છે આઉટડેટેડ છે ને હવે એમાં 695 શ્લોકો કામના છે? બરાબર, એવું જોયું છે? અથવા એવું જોયું છે કે પેલા 700 હતા ને હવે એમાં 10 શ્લોક ઉમેર્યા છે, હવેથી 710 શ્લોક છે? તો એવું નથી. એક તો આ જ્ઞાન કેરી ફોરવર્ડ થાય છે, બીજું આ જ્ઞાન અવ્યય છે, કોઈ દી નાશ ના થાય, એઝ ઇટ ઇઝ. અને દરેક એજમાં આ જ્ઞાન લાગુ પડે. નાના બાળકને બાળક મુજબનું,
યંગસ્ટરને યંગસ્ટર મુજબનું, વિદ્યાર્થીઓને વિદ્યાર્થી મુજબનું, ગૃહિણીઓને ગૃહિણી મુજબનું, બિઝનેસમેનને બિઝનેસમેન મુજબનું, અને જે વાનપ્રસ્થ હોય, જે વૃદ્ધાવસ્થામાં હોય એ લોકોને એ મુજબનું. બધાને ભગવદ્ ગીતામાંથી એના મુજબનું જ્ઞાન પ્રાપ્ત થાય. સાયન્ટિસ્ટો પણ તમને બધાને ખબર છે ને ભગવદ્ ગીતા વાંચે જ છે, એના મુજબનું આમાંથી. બ્લેક હોલની થિયરી આમાંથી, પરમાણુ બોમ્બ બનાવવાની પ્રેરણા આમાંથી, બરાબર, બધું આમાંથી લીધેલું છે. તો જેને જેવું જોઈએ એવું જ્ઞાન છે. બાકી તો અત્યારનું જ્ઞાન કેવું છે ખબર છે? ઓલું કહેવાય કે કબૂતર જેવું છે. મોટું બધું બોક્સ બનાવ્યું છે, પછી એમાં કબૂતર, વૈજ્ઞાનિકો કબૂતર કાઢે છે. કબૂતર કાઢ્યું સફેદ કલરનું, બીજું સફેદ, ત્રીજું સફેદ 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 સફેદ. જાહેર કરી દો, બધા બાળકોને ભણાવો સ્કૂલમાં કે કબૂતર સફેદ કલરના હોય છે. બધા બાળકો ભણે છે કબૂતર સફેદ કલરના હોય. પછી ફરી કબૂતર કાઢ્યું તો એક પાછું કાળું નીકળ્યું. સફેદ સફેદ, કે આ કાળું ક્યાંથી નીકળ્યું? આને છુપાવી દો. સફેદ કાળું, સફેદ કાળું. હવે જાહેર કરી દો કબૂતર સફેદ પણ હોય અને કાળા પણ હોય. બધા બાળકોને ભણાવી દો. અચ્છા, પેલા સફેદ હતા, હવે તો કે સફેદ ને કાળા બે કલરના હોય. વળી કાઢે છે, કબૂતર કાઢે, બોક્સ માંથી કાઢે, લાલ કલરનું નીકળ્યું. કે ભાઈ કબૂતર લાલ પણ હોય છે. એમ કરતા કરતા તો કે પચરંગ. હવે જાહેરાત કરી દો કબૂતર ગમે તે કલરના હોઈ શકે છે. આ અત્યારનું આપણું જ્ઞાન છે, બરાબર. આપણું ટેક્સ્ટ બુકમાં આવું જ આવે છે. આપણે બધા ડાર્વિનનો જે વાદ છે, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, આપણે બધા ભણ્યા, આપણે બધા યાદ પણ રાખ્યું, એક્ઝામમાં લખીએ એવા. આજે એ જ ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ છે, ખોટો છે એવું એના સાયન્ટિસ્ટો છે, બરાબર, પુરવાર કરે છે. તમે ગૂગલમાં સર્ચ કરજો. આવું તો બહુ બધું છે જે આપણે ભણી ગયા છીએ, ખરેખર જીવનમાં કઈ ઉપયોગી આવતું નથી, અને મને ખોટું પડે છે આગળ જતા. ઉપયોગી કરતા ખોટું પડે. ભગવદ્ ગીતામાં એવું નથી. આગળ વધીએ. હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા ને એવો મને પ્રાપ્ત નથી કરી શકતા. જો ભાઈ શ્રદ્ધા ના હોય તો શું થાય? તમને ભગવદ્ ગીતામાં વિશ્વાસ નથી, શાસ્ત્રોમાં વિશ્વાસ નથી, તો શું છે ભાઈ? કઈ વાંધો નહીં, આવું નહીં. અશ્રદ્ધા છે ને, બરાબર. શ્રદ્ધાનું બહુ મહત્વ છે. આપણે જોયું હતું ને, શ્રદ્ધા વગર ટકી ના શકાય. શ્રદ્ધા, અશ્રદ્ધાળુ હોય ને, ભગવાન ક્લિયરલી કહે છે કે અપ્રાપ્ય મામ, મને કોઈ દિવસ પ્રાપ્ત નથી કરી શકતા. કઈ નહીં, ભગવાન તમને પ્રાપ્ત ના કરે તો કઈ નહીં, તોય મજા મારીએ. ભગવાન કે નહીં, મૃત્યુ સંસાર વર્તમની, એ વારંવાર ભૌતિક જગતમાં જન્મ મરણના ગોથા ખાય છે. વારંવાર શું થાય છે? જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ. અશ્રદ્ધા છે ને, ભગવદ્ ગીતામાં વિશ્વાસ ના હો, ભગવાનની ઈર્ષા હોવી, ભગવાનના ઉપદેશો ઉપર આપને વિશ્વાસ ના હો તો શું થાય? બરાબર, જન્મ મૃત્યુના ચક્કરમાં ફરીથી પડવું પડે. બરાબર. શ્રદ્ધા છે ને, શ્રદ્ધા ના હોવી, ભગવાન એમ કે છે કે એક અવગુણ છે. શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે, શ્રદ્ધા ના હોય. આપણે તો શરમ આવે શ્રદ્ધા બતાવતા. હે, આપણે આમ બેડ બેગ લઈને બેઠા હોય ને વળી કોઈક રિલેટિવ આવે ને પૂછે શું કરો છો? ના ના, એ તો કાંઈ નહીં, આમ કરીને વળી આપણે માળા પાછી છુપાવી દઈએ. આમ મોબાઈલમાં આપણે ભગવદ્ ગીતાનો લેવલ 1 નો ક્લાસ એટેન્ડ કરતા હોય ને કોઈ ફ્રેન્ડ આવે, ખાસ તો યંગસ્ટર માટે ફ્રેન્ડ આવે, શું કરો છો? ના ના, કાંઈ નહીં, તો હું જોતો હતો કે આ બધા શું કરે છે લેવલ 1. આપણે કઈ એટેન્ડ નથી કરતા, આપને એમાં કઈ રસે નહીં, પણ આ બધા શું કરે છે આપણે ખાલી જોવાનું જ હોય. આપણે કઈ બહુ રસ નથી. આપણને શ્રદ્ધા બતાવતા શરમ આવે, તિલક કરતા શરમ આવે, ધોતી પહેરતા આપણને શરમ આવે, કંઠી માળા શરમ આવે. બીજા સંપ્રદાય વાળાને શરમ નથી આવતી. તમે જોવો છો એના સંપ્રદાયને રિપ્રેઝેન્ટ કરતા. ખાલી આપણને હિન્દુને શરમ આવે. બાકી જનરલી જો બરાબર મુસ્લિમ હોય તો દિવસમાં 5 વખત એ લોકો નમાજ પડે. ગમે એવા કામમાં બિઝી હોય અને ફ્રાઈડે આવે, શુક્રવાર આવે એટલે એ લોકો મસ્જિદે પહોંચી જાય. બરાબર, માથે ટોપી પહેરે. બરાબર. એવી જ રીતના ક્રિશ્ચન છે તો એવરી સન્ડે એ લોકો ચર્ચમાં જાય અને એના પોતાના ધર્મને રિપ્રેઝેન્ટ કરે. જ્યારે આપણને શરમ થાય છે. તો કેવી રીતના જન્મ મૃત્યુમાંથી આપણે બહાર નીકળશું? કેવી રીતના આપણે આપણા બાળકને બહાર કાઢીશું? કારણ કે તમે ને હું જે કરશું ને એ આપણા બાળક કરશે. એને કઈ સ્પેશિયલ અલગ ટ્રેનિંગ આપવાની જરૂર નથી. કારણ કે આ ભગવાને કીધું છે યદ યદ આચરિત શ્રેષ્ઠા તત્ તત્ દેવે તરુજના. શ્રેષ્ઠ માણસો જે કરશે પાછળ એને ફોલો કરશે. તમે તમારા ઘરમાં બરાબર જે કઈ વ્યવહાર તમારા માતા પિતા સાથે કરી રહ્યા છો, સેમ વ્યવહાર છે તમારું બાળક તમારી સાથે કરવાનું, જેમાં બે મત નથી. તમને ખબર જ છે. બરાબર, આ સેમ તમારી સાથે રિપીટેશન થવાનું. કારણ કે સંસ્કાર છે એ સમજાવવા કરતા જોઈને બરાબર વધારે એ લોકો એક્સેપ્ટ કરે. બાળકો છે જોઈને. બરાબર. એટલે હું એવું નથી કહેતો કે આપણે શો ઓફ કરીએ શ્રદ્ધાનો, પણ એટલીસ્ટ જેટલું છે એમાં આપણે શરમાવવું ના જોઈએ.
હનુમાનજીનો પ્રસંગ તમને ખબર છે ને, સીતા માતાજી છે એ શેથો પૂરતા હતા, તો હનુમાનજી પૂછે છે કે ભાઈ આ શું કરો છો? તો કે ભાઈ આ લાલ લીટો પહેર્યો એ શું? તો કે રામને હું બહુ પ્રિય છું અને રામને હું ખૂબ પ્રેમ કરું છું ને, એટલે આ દર્શાવવા માટે આ મેં લાલ લીટો પહેર્યો છે, શેથો પહેર્યો છે. હનુમાનજી કે એવું છે કે આવું કરીએ એટલે આપણે રામને બહુ પ્રેમ કરીએ છીએ એવું આપણે દર્શાવી શકીએ? તો કે હા. તો કે હું તો રામને બહુ પ્રેમ કરું છું. હનુમાનજી કે. હનુમાનજી જાય એના રૂમમાં અને આખા શરીરે લગાડીને બહાર નીકળે, આખા એક અંગ બાકી ના રહેવું જોઈએ. હું તો રામને એટલો બધો પ્રેમ કરું છું. હનુમાનજી કે આખા શરીરે સિંદૂર લગાડીને બહાર આવે છે. બરાબર. તો શ્રદ્ધા દેખાડવામાં, જો માતાજીઓ બધા મંગળસૂત્ર પહેરતા હોય કે નહીં, તિલક કરતા હોય, શેથો પૂરતા હોય, બરાબર, શું કામ? પ્રેમ કરે છે એમના સ્વામી, એમના પતિને. બરાબર. સેમ આપણા બધાના પતિ, આપણા બધાના સ્વામી એક જ છે, એનું નામ છે કૃષ્ણ. તમારા મારા બધાના પતિ એક જ છે. ઘરે તમારા પતિ જુદા હશે, મારી પત્ની જુદી, પણ અલ્ટિમેટ આપણા બધાના એક જ પતિ છે, એનું નામ છે કૃષ્ણ છે. બરાબર. તો યુટ્યુબમાં એક સરસ મજાનો વિડીયો છે, બર્થ અગેન ડેથ અગેન કરીને, વાંચજો. જબરજસ્ત કષ્ટ છે. શ્રીમદ ભાગવતમાં વર્ણન છે કે જન્મ લેવામાં 9 મહિના જે અંદર આપણે કાઢીએ છીએ ને, એમાં બહુ તકલીફ છે. તમે વિચાર કરો કે તમને કોઈ એક કોથળાની અંદર પૂરી દે અને મોઢું કોથળાનું બાંધી દે અને તમારા જે પગ છે એ તમારા માથાને આ રીતના અડીને રાખેલા હોય, તૂટીઓ વાળીને રાખેલા હોય, કેટલી વાર આપણે રહી શકીએ? બરાબર. 5 મિનિટ પણ ના કાઢી શકીએ? કાઢી શકીએ? એવું આપણે 9 મહિના વારંવાર રહેવાનું છે. તમને તો ભલે આપણને અત્યારે યાદ નથી જે પીડા ત્યારે ભોગવી છે, શાસ્ત્રમાં વર્ણન છે કે ત્યારે આપણે ખૂબ જ પીડા હતી આપણને. શાસ્ત્રમાં ત્યાં સુધી વર્ણન છે કે બાળક થોડુંક ભાગ્યશાળી હોય ને તો એને 100 જન્મના ત્યારે દર્શન થાય. ક્યારે? ગર્ભમાં હોય ને ત્યારે 100 જન્મોના દર્શન થાય. અને શું કામ દર્શન કરાવે ભગવાન? તો કે એને રિયલાઇઝ થાય. શું? તો કે અરે રે, ફરીથી હું પાછો આવી ગયો એના. હે ભગવાન, મેં લાસ્ટ ટાઈમ પણ મેં છે ને તમને પ્રોમિસ કર્યું હતું કે આ વખતે હું બહાર નીકળીશ ને તમારી ભક્તિ કરીશ, પણ હું ફેલ થયો ભગવાન, હું ફેલ થયો ભગવાન. આ વખતે હું પ્રોમિસ કરું છું, આ વખતે હું બહાર નીકળીશ ને, બરાબર, પછી હું તમારી ભક્તિ કરીશ. સુખદેવ ગોસ્વામીજી છે, લલિત કુમાર વેદ પ્રભુ, બોલો કેટલા વર્ષે બહાર નીકળ્યા હતા સુખદેવજી? સુખદેવજી કે મારે બહાર જ નથી આવું. ખબર છે ને? 12 કે 16 વર્ષ, એક્ઝેક્ટ યાદ નથી. અમરીશજી, જિગ્નેશ દરબારજી, બરાબર છે. લલિત કુમાર વેદ પ્રભુ 18 વર્ષે સુખદેવ ગોસ્વામીજી 18 વર્ષ સુધી ગર્ભ માર્યો. કા? બહાર જ નથી નીકળવું. બહાર નીકળું તો એ કે હું ફસાઈ જાઉં કે, બરાબર, હું તો એવા મુક્ત આત્મા ના માયામાં પડવું જ નથી. બહાર અરે ભગવાન સ્વયં આવી જાય કે માયા તને હેરાન નહીં કરે. બરાબર. તો આ સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપની અંદર વ્યાપ્ત છે. ભગવાનનું અવ્યક્ત રૂપ, ભગવાનનું જે વિરાટ રૂપ, એની અંદર આખું વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે, હું તેમનામાં નથી. તમે ભાગવતમ વાંચો તો તમને ખબર પડે કે ગર્ભોદક્ષાય વિષ્ણુજીની નાભીમાંથી જે કમળ પ્રગટ થાય, એ કમળની ઉપરના જે કમળ ઉપર બિરાજમાન થાય બ્રહ્માજી, પણ એ જે નાભી છે ને, સોરી, એ જે કમળની દાંડી છે ને, દાંડી, એ દાંડીની અંદર જ 14 લોક છે. 14 લોક ક્યાં છે? એ કમળની દાંડી ઉપર. અને એ સૌથી ઉપર જે બિરાજમાન છે ત્યાં બ્રહ્માજી છે. તો પેલા બ્રહ્માજી પ્રગટ થાય ને ત્યારે તો 14 લોકનું નિર્માણ ના થયું હોય, ખાલી બ્રહ્માજી એક હોય. તો બ્રહ્માજી એ દાંડીમાં અંદર થઈને બધે આટો મારી આવે પાછું, કે સાલું કઈ છે તો નહીં, કે ફરી આખી દાંડીમાં આટો મારી પાછા ઉપર આવી અને પાછા ઉપર બેસે અને વિચારે છે કરવાનું શું. આપણે બધા જોયા હોય ને તો બ્રહ્માજી મોટી દાઢી વાળા, સફેદ વાળ અને સફેદ દાઢી વાળા, એવું. તમે ઇસ્કોન ની અંદર એક સરસ મજાનું પિક્ચર છે, ભાગવતમની એક બુકની પાછળ છે. બ્રહ્માજી આટલા સરસ નાના એવા છે, એકદમ ગોળ મોટો નાના એવા, બરાબર, એકદમ નાનું બચ્ચું, બરાબર, એ માથે બેઠા હોય અને ચિંતામાં આકુળ વ્યાકુળ હોય. કરવાનું શું? પછી એને શબ્દ સંભળાય છે, શું? તપ, તપ, તપ કરો. પછી બ્રહ્માજી તપની અંદર બેસી જાય અને પછી ભગવાન એને જ્ઞાન આપે, સર્જન કરવાનું. પછી જે સર્જન કરે ને બ્રહ્માજી, એ આ કમળની જે દાંડી છે ને એમાં 14 લોકનું સર્જન થાય છે એની અંદર. હવે તમે વિચાર કરો કે એ નાભીમાંથી નીકળતી દાંડી કમળની, એ કમળની દાંડીમાં 14 લોક, 14 લોકમાં સ્વર્ગે આવી ગયું, આપણા પૃથ્વીના બધા અનંત ગ્રહો આવી ગયા, અને એમાં બધું નર્કે આવી ગયું, અને એમાં બધા પાતાળ બધા ગ્રહો આવી ગયા. તો વિચાર કરો કે દાંડી કેવડી,
વિચાર કરો, એ કમળની દાંડીની સાઈઝ કેવડી, કમળની દાંડીની સાઈઝ કેવડી, અને ભગવાનની નાભી કેવડી, અને એ ગર્ભોદક્ષાય વિષ્ણુ કેવડા. ખાલી એની નાભીમાંથી નીકળતું, બરાબર. તો ભગવાનની સાપેક્ષમાં તો આપણું આ હેન્ડસ્પ્રી રહ્યું ને, આ હેન્ડસ્પ્રી, બરાબર, એનું આ જે વાયર રહ્યું ને, કદાચ આટલું ગણીએ આપણે, બરાબર, જે કમળની દાંડી હોય, ભગવાનની સાપેક્ષમાં આટલું છે. આની અંદર તો 14 લોકે આવી ગયા. તો તમે વિચાર કરો કે ભગવાન કેવડા, એ ગર્ભોદક્ષાય વિષ્ણુ કેવડા, અને એ ગર્ભોદક્ષાય વિષ્ણુ એક બ્રહ્માંડમાં છે, એક બ્રહ્માંડમાં. આવા અનંત બ્રહ્માંડ છે, અને અનંત બ્રહ્માંડનું સંચાલન કરે એ મહાવિષ્ણુ. તો એ મહાવિષ્ણુ કેવડા, એની સાઈઝ કેવડી મહાવિષ્ણુ. ચક્રાવે ચડી જાય ને મગજ કામ કરતું બંધ થઈ જાય આપણું, કે એ નાભી કેવડી, એમાં અનંત ગ્રહો ખાલી કમળની એક દાંડીમાં છે. એટલે ભગવાન કહે છે કે મારા અવ્યક્ત રૂપની અંદર બધા જીવો છે, મારી અંદર છે, હું તેમનામાં નથી. ભગવાન કે હું તેમનામાં નથી. હું ક્યાં છું? તો કે હું તો મારા ધામમાં નિત્ય વાસ કરું છું. અરે ભગવાન, તમે કીધું ને હું તો હૃદયમાં પરમાત્મા સ્વરૂપે રહું છું. અત્યારે તો તમે ના પાડો છો. ભગવાન આગળ કે છે, અને અહીંયા ના પાડે છે. શું કામ? તો કે ભાઈ ઓરિજિનલ જે છે, બરાબર, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ મૂળ સ્વરૂપે ગોલોક વૃંદાવન ધામમાં બિરાજે છે. બાકી બધા અહીંયા જે છે ભગવાનનું પરમાત્મા તરીકે લોકેલાય સ્વરૂપ છે, શિરોદક્ષાય વિષ્ણુ તરીકે લોકેલાય સ્વરૂપ છે. ઓકે, ભગવાન તમે કહી તો દીધું કે બધું તમારામાં છે, કઈક પ્રૂફ તો આપો. ખાલી કે અમે થોડા માની લઈએ, તમે કહી દો ને અમે ના માની લઈએ, કઈક પ્રૂફ આપો. તો જયારે સાક્ષાત કૃષ્ણ, સ્વયં કૃષ્ણ જયારે પ્રગટ થાય દ્વાપર યુગમાં, બરાબર, તો કયો પ્રસંગ છે આ? બોલી જાઓ, કયો પ્રસંગ છે? માટી ખાધી છે કૃષ્ણ ભગવાને, અને બ્રહ્માંડ દેખાય છે માતાજીને. બ્રહ્માંડ દર્શન કરાવે છે ને યશોદા માતા કે માટી ખાધી છે કાના, માટી ખાધી છે. ના ના મજા ના, પેલા તો બોલતા નથી, ખાલી આમ કરે છે, આમ. એને એમ કે માટી છે ને થોડીક પેલા અંદર ઉતારી દઉં, કે હમણાં મોઢું ખોલવાનું કહેશે તો અંદર ભરેલી જ છે, દેખાઈ જશે. પેલા કે બધી અંદર ઉતારી દઉં. સુંદર મજાનું વર્ણન છે લીલાનું. અંદર પેલા બધી ઉતારી દે છે, પછી બોલે છે ના મેં નથી ખાધી. અચ્છા, એ કે બલરામ તો કે છે તે ખાધી છે. એ બલરામ આવો જ છે કે મારી ચુગલી જ કરતો હોય બલરામ, કે મેં નથી ખાધી. એટલે કૃષ્ણને એમ કે આવું કહીશ ને તો માં એમ નહીં કે મોઢું ખોલીને મારે જોવું છે, માને મારા શબ્દો ઉપર વિશ્વાસ આવી જશે. કૃષ્ણને એવું હતું. પણ યશોદા માતા કે ના ના મોઢું ખોલ, જોવા દે. કૃષ્ણ કે હવે ગયા, કે દાંતમાં તો થોડી ઘણી ચોઈટી હોય ને, ઓલી તો ગળે ઉતારી ગયો જેટલી હતી એટલી, પણ દાંતમાં તો થોડી ઘણી માટી હશે. હવે ફસાણા. જેવું મોઢું ખોલે છે, બ્રહ્માંડના અનંત બ્રહ્માંડોના દર્શન કરાવે. અનંત બ્રહ્માંડોમાંથી એક આ બ્રહ્માંડ, એક આ બ્રહ્માંડની અંદર એક પૃથ્વી, એ પૃથ્વીની અંદર વૃંદાવન, અને એની અંદર યશોદા માતાજી, બરાબર. એમાં એક પાછો નાનો કૃષ્ણ, અને એમાં બરાબર એ પાછું બ્રહ્માંડ દર્શન કરે. થોડી વાર તો યશોદા માતાજી એમ થાય કે આ શું થઈ ગયું છે, અમારા કાનાને કોઈ નજર લાગી ગઈ, કોઈ વળગી તો ન થઈ ગયું ને, આજુબાજુ જોવે છે. જો સમજવા તૈયાર જ નથી કે આ જ નારાયણ છે. શું કામ? યોગ માયામાં મૂકી દીધા છે. ભગવાન બધું ભૂલવાડી દે. ભગવાન એના ભક્તોને યોગ માયામાં મૂકે છે. એટલે ભગવાને પ્રૂફ આપી દીધું, અનંત બ્રહ્માંડો છે મારી અંદર છે. તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી, કારણ કે ઓરિજિનલી ભગવાન છે ગોલોક વૃંદાવન ધામમાં રહે છે. મારા યોગ ઐશ્વર્યને તું જો, હું સર્વ જીવોનો પાલન કરતા છું, સર્વત્ર વ્યાપ્ત છું, છતાં જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. આ જગતનો અંશ નથી. આ જગત છે ભૌતિક જગત છે. ભગવાનનું શરીર છે કેવું છે? દિવ્ય છે. ભગવાનનું આપણા જેવું શરીર નથી. ભગવાન ભૌતિક નથી. હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જનો મારી અંદર પ્રવેશે છે, અને કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. બરાબર. જયારે બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય, આપણે ગઈકાલે જોયું હતું ને, બરાબર, મિની પ્રલય, મહાપ્રલય, બે પ્રકારના પ્રલય હોય. મિની પ્રલય બ્રહ્માજીની જયારે રાત પડે, અને બ્રહ્માજી જયારે લાઈટું બાઈટું બંધ કરીને બેડરૂમમાં સુવા જાય ને, એટલે અહીંયા મિની પ્રલય થઈ જાય. 14 લોક ના બધા જ જીવો ક્યાં વિશ્રામ કરવા જાય? બોલો. મિની પ્રલયમાં બધા જીવો 14 લોકના દેવી દેવતાઓ સહિત ક્યાં પ્રવેશ કરે? કોનામાં પ્રવેશ કરે? ગર્ભમાં. ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને બ્રહ્માજીનું જયારે મૃત્યુ થઈ જાય, તો ત્યારે 14 લોક બધા દેવી દેવતાઓ સાથે ક્યાં પ્રવેશ કરે? મહાવિષ્ણુમાં. મહાવિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુ સાથે
દેવી દેવતાઓ 14 લોક અને બધા જ જીવો 84 લાખ યોનિઓ, કારણ કે બ્રહ્માજી છે જ નહીં ને, હવે બ્રહ્માજીનું મૃત્યુ થઈ ગયું તો 14 લોક નષ્ટ. તો હવે શું કરવાનું? તો કે આ બધાને લઈને પાછા ક્યાં? તો કે મૂળ જે આશ્રયદાતા છે કોણ? તો કે મહાવિષ્ણુ, ત્યાં જતા રહે, બધા ત્યાં જાય. પછી જયારે નવા બ્રહ્માજી પ્રાપ્ત થાય, જો બ્રહ્મા એક પોસ્ટ છે, તમે બહુ દાન પુણ્ય કરો બરાબર તો તમે પણ બ્રહ્મા બની શકો છો. ભીષ્મદેવ કે છે ને મારે બ્રહ્મા નથી બનવું બરાબર. ઇવન ભક્તિ વિનોદ ઠાકોર જે છે ને એ પણ એના ભજનમાં સરસ કહે છે, ભક્તિ વિનોદ ઠાકોર, કે ભાઈ મારે બ્રહ્મા બનવાની કોઈ ઈચ્છા નથી. તમે મને કદાચ એક સામાન્ય મળનો કીડો બનાવો ને બરાબર તોય વાંધો નહીં, પણ મને ભક્તોના નિવાસ સ્થાનની આસપાસ મને રાખજો, તમારા ડિવોટીની ઘરે મને રાખજો. મને કોઈ બ્રહ્મા બનવામાં બરાબર મને કોઈ આસક્તિ નથી. તો એ બ્રહ્મા નું જયારે આયુષ્ય પૂરું થાય, મહાપ્રલય આવે, તો ભગવાન કે છે કે સમગ્ર સર્જન મારી અંદર પ્રવેશે. ક્યાં? કારણોદક્ષાય વિષ્ણુની અંદર. અને પાછું કલ્પનો આરંભ થાય, નવા બ્રહ્મા પ્રાપ્ત થાય. ક્યારેક એવું બને કે નવા બ્રહ્મા માટે કોઈ જીવ લાયક જ ના હોય, ત્યારે શું કરે? ભગવાન પોતે બ્રહ્મા બની જાય, ભગવાન પોતે પ્રજાપતિ બની જાય, ભગવાન પોતે ઇન્દ્ર બની જાય. જયારે કોઈ એવો જીવ ના પ્રાપ્ત થાય ને, ભગવાન પોતે બની જાય બરાબર. નવો કલ્પની શરૂઆત થાય અને ફરીથી બધા જીવ જે છે એને ગોઠવી દે ઈચ્છા અને કર્મ મુજબ 14 લોકની અંદર. એટલે ભગવાન કે હું કરું છું, સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન છે ને. મહાવિષ્ણુ જો અહીંયા વચ્ચે સૂતા છે. આની પહેલાનું પિક્ચર તમે જોયું, આ મહાવિષ્ણુ, આ અનંત બ્રહ્માંડો, આ બ્રહ્માંડની અંદર એક ગર્ભોદક્ષાય વિષ્ણુ, એ ગર્ભોદક્ષાય વિષ્ણુની અંદરથી કમળ બરાબર પ્રગટ થાય અને કમળની દાંડી, એમાં 14 લોક, 14 લોકમાં એક આપણું ભૂવર લોક, ભૂવર લોકમાં એક આપણો પૃથ્વી ગ્રહ. તો ક્યાં મહાવિષ્ણુ અને ક્યાં એક આપણું નાનકડું ગ્રહ બરાબર છે. તો આ દ્રશ્ય જગત મારે આધીન છે, મારી ઈચ્છાથી વારંવાર આપમેળે પ્રગટ થાય છે. કેવી રીતના? ભગવાનની ખાલી ઈચ્છા શક્તિથી ખાલી શ્વાસ લે પ્રગટ થાય, અને શ્વાસ અંદર લઈ લે, શ્વાસ બહાર કાઢે ને પ્રગટ થાય, શ્વાસ અંદર લઈ લે ને વિનાશ થઈ જાય. તો ભગવાન આગળ કે છે 9મા શ્લોકની, હે ધનંજય સર્વ કર્મો મને બાંધી શકતા નથી. અચ્છા આટલું બધું કરો છો તો ભગવાન તમને પણ કર્મનું બંધન થતું હશે ને? આપણે એમ થાય ને આ બધું કામ કરવામાં તમારે બહુ બધી મહેનત કરવી પડતી હશે ને? ભગવાન કે નહીં, મને કર્મોનું બંધન નથી. નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. આપણે આગળ પણ જાણી ગયા. ભગવાન અહીંયા પણ કે છે કે ન ચ મામ તાની કર્માણી નિબગ્નાતિ ધનંજય. મને કોઈ કર્મ બાંધીને, હું જાણે કે ઉદાસીન હોય, સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત છું, હું આ બધી વસ્તુથી વિરક્ત છું. હું તો માત્ર સંકલ્પ કરું છું અને મારા જે અંશ છે, પૂર્ણ અવતારો છે, બધું કામકાજ કરતા હોય છે. હું તો નિત્ય મારા ધામની અંદર મારા પાર્ષદો સાથે લીલામાં વ્યસ્ત છું, ઉદાસીન છું. ઉદાસીન એટલે આમ ઉદાસ બેઠા છે એવું નહીં. આપણા માટે ભૌતિક જગતનું સર્જન કર્યું છે. શું કામ? આપણે બધા ભોગો ભોગવવાની ઈચ્છા કરી એટલા માટે. ભાઈ ભોગો ભોગવીને તમે પાછા જલ્દી આવી જાવ. એક ચૂલિયા સૃષ્ટિ એના માટે છે બરાબર. કે ભોગો ભોગવી લીધા, અનંત જન્મોથી તો ભોગવીએ છીએ, પણ આપણે એમ કહેતા જ નથી કે બસ ભગવાન હવે અમારે તમારી પાસે આવવું છે. આવી ઈચ્છા કરતા નથી. હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. જો મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે. કોણ કરે? પ્રકૃતિ. અને એના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય ને વિનાશ થાય. કોણ કરી રહ્યું છે? બરાબર. તો કે ભાઈ હું અધ્યક્ષ છું. કોનો? તો કે આ પ્રકૃતિનો. આપણે ગઈકાલે 7મા અધ્યાયમાં પણ આપણે ગઈકાલે જોયું બરાબર. ત્યાં પણ ભગવાને કીધું દેવી યશામ ગુણમયી મમ માયા દુરતયા. તમને ઓલું બરાબર યાદ આવતી હશે કથા નારદજી વાળું. નારદજી કે ભાઈ મને માયાના દર્શન કરાવો બરાબર. તો અહીંયા ભગવાન કહે છે કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. શું કામ વારંવાર કહે છે? કારણ કે આપણને વિશ્વાસ બેસે કે પ્રકૃતિ ભગવાનની દેખરેખ હેઠળ છે, માયા છે ભગવાનની દેખરેખ હેઠળ છે, માયાના સ્વામી ભગવાન છે. ભગવાન કોઈ દિવસ માયામાં પડતા નથી, નેવર બરાબર. અને આ બધું તો કે એ સુયતે સચરાચર, ચર અને અચર જે કઈ તમે જોવો ને બધું ભગવાન કે એ આ માયા દ્વારા થાય છે બરાબર. હું તો મારા ધામમાં, શાશ્વત ધામમાં બિરાજું. તો આવી રીતના અનંત ગેલેક્સીઓ બરાબર એ પ્રગટ થાય તમારી સામે. યુટ્યુબ ની અંદર ઘણા બધા એવા વિડીયોઝ હોય, એવા રીલ્સ હોય બરાબર, સરસ એ લોકોએ બનાવેલી હોય છે કે પૃથ્વીમાંથી આગળ જાય બરાબર, પછી બીજા બધા ગ્રહો, એમ કરતા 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 આપણી ગેલેક્સી, પછી બીજી બધી ગેલેક્સીઓ બરાબર. બહુ બધું એ લોકો એમાં વિડીયો છે એવો એક યુટ્યુબ ને હું જોતો હતો બરાબર. ત્યારે આપણે ખરેખર ભગવાન એમ થાય કે ઓહો, આવી તો અનંત ગેલેક્સીઓ છે અને આવી ગેલેક્સીઓ નાશ પામે છે બરાબર.
હવે ઘણા બધાને એમ થાય કૃષ્ણ છે એ માનવ સ્વરૂપે આવે ત્યારે માયાના પ્રભાવ હેઠળ આવે. હું તમને પ્રશ્ન પૂછું, તમારો જવાબ ક્લિયર જ હોવો જોઈએ કે ભગવાન કોઈ દી માયામાં પડે શકે નહીં. બરાબર છે. હવે એ ભગવાન જો અહીંયા કહે છે કે અવજાનંતી મામ મૂઢા માનુષિમ તનુમાશ્રિત પરમ ભાવમ અજાનંતો મમ ભૂત મહેશ્વર. કે અવજાનંતી, કે હું જયારે મનુષ્ય સ્વરૂપે, જો અહીંયા ભગવાન કહે છે કે માનુષિમ તનુમાશ્રિત, માનુષિમ તનુમાશ્રિત એટલે કે હું મનુષ્ય સ્વરૂપે આવું છું, પણ હું મનુષ્ય નથી, હું ભગવાન છું. ભગવાન અહીં કહે છે કે માનુષિમ તનુમાશ્રિત, કે મનુષ્ય રૂપે હું આવું ને ત્યારે મૂઢા, મૂઢા એટલે મૂર્ખ લોકો શું કરે તો કે અવજાનંતી, મારો ઉપવાસ કરે. શું કામ તો કે પરમ ભાવમ અજાનંતો, એ જાણતા જ નથી મારો પરમ ભાવ. કયો પરમ ભાવ છે તો કે મમ ભૂત મહેશ્વરમ, કે ભાઈ સર્વોપરી હું છું. સચરાચર જગત, અનંત બ્રહ્માંડો, ભૌતિક જગત, આધ્યાત્મિક જગતનો એકમાત્ર સ્વામી હું છું. તો ઘણી હું આવી રીતના આવું છું તો મૂર્ખાઓ મારો ઉપવાસ કરે છે. એવું નથી અત્યારે જ કરે છે. કૃષ્ણ જયારે સ્વયં પ્રગટ થયા હતા ને આ ધરાતલ ઉપર, ત્યારે પણ એવા હતા ને, શિશુપાલ, દુર્યોધન, શકુની, ધૃતરાષ્ટ્ર. દુર્યોધન કે છે ને બંદી બનાવી લો આ ગોવાળિયાને. ભગવાન કેમ બંદી બનાવવો છે, બનાવો બંદી. કૃષ્ણ કે છે ને, અને ભગવાન ત્યાં એને મિની વિશ્વરૂપ બતાવે છે. મિની વિરાટ સ્વરૂપ તો દુર્યોધનને પહેલા બતાવી દે, તોય મૂર્ખાઓને ખબર નથી પડતી કે આ ભગવાન છે. શું કામ? ભગવાન કે છે ને નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢો એમ ના ભીજાનાથી. મૂર્ખાઓ મને જાણી શકે નહીં, કારણ કે હું જ મારો યોગ માયાનો પડદો આડો રાખી દઉં છું. હમણાં ભાગવતમની કથાઓ ચાલતી હોય છે, બરાબર, તો ભગવાન અદ્ભુત કર્મણા ભગવાન વિશે શબ્દ આવે છે, બરાબર ને? લલિત કુમાર વેદ પ્રભુ, વિઘ્નેશ દરબારજી, અમરીશજી, અદ્ભુત કર્મણા. ભગવાન બહારથી જ્ઞાન આપે પણ ઓલાને સમજવા જ ના દે ને. દુર્યોધનને જઈને કહે છે, દુર્યોધન કહે છે કે એવું નથી કે હું ધર્મ નથી જાણતો, ધર્મ જાણું છું પણ ધર્મમાં મારી મતિ નથી લાગતી. અધર્મ છે મને ખબર છે પણ અધર્મમાં જ મારી મતિ લાગે છે. અદ્ભુત કર્મણા કરવા જ ના દે તમને. તમારે જાણવાની ઈચ્છા હોય તો ને, બરાબર. એટલે આવા જે માણસો જે છે, કેવા માણસો તો કે જે ભગવાનનો ઉપવાસ કરે છે, આવા જે મૂર્ખાઓ છે, તો કે આવી રીતે જે મોહગ્રસ્ત થયેલા હોય ને એ આસુરી અને નાસ્તિક વિચારો. આપણને એમ થાય કે ઠીક છે ભાઈ, હાલો ભગવાનમાં આપણને વિશ્વાસ નથી તો શું છે, બરાબર, નથી વિશ્વાસ અમને ભગવાનમાં તો શું ફેર પડે? તો શું થાય તો કે મોઘ આશા, એની મુક્તિ માટેની જે કઈ આશા હોય ને વ્યર્થ જાય. મોઘ કર્માણો, ગમે એટલા સકામ કર્મો કરે ને, દાન કરે, પુણ્ય કરે ને, નકામા જાય. મોઘ જ્ઞાના, કે ગમે એટલું જ્ઞાન સંવર્ધન કરી લે ને, વેદો ઉપનિષદો પુરાણો વાંચી લે ને, બધું જ્ઞાન એનું ફાલતું, વેસ્ટ ઓફ ટાઈમ, બરાબર. અને આ બધું તો ઠીક છે, પછી તો કે રાક્ષસીમ આસુરીમ જેવ, અલ્ટિમેટલી એ છે ને એની વૃત્તિ કેવી થઈ જાય તો કે રાક્ષસી વૃત્તિ થઈ જાય. આપણે જોઈએ છે નાસ્તિક લોકો ના ખાવાનું ખાય, નો કરવાના કામ કરે, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ, જીભનો 2 મિનિટના સ્વાદ માટે કોઈક જીવની હત્યા કરવામાં એક વખત પણ અચકાતા નથી માણસો. શું કામ? રાક્ષસીમ આસુરીમ જેવો ના વિચારો જેવા થઈ જાય ને, બરાબર, તો એની બધી આશાઓ છે વ્યર્થ જાય છે, બરાબર. હે પાર્થ, હવે આ આપણે વાત થઈ ગઈ, જે શ્રદ્ધાળુ નથી એની વાત થઈ ગઈ. હવે જે શ્રદ્ધાળુ હોય ભગવાન એની વાત કરે છે કે ભાઈ જે મોહગ્રસ્ત નથી થયેલા, જે ભગવાનની અનન્ય ભક્તિમાં લાગેલા છે, આવા જે મહાત્મા પુરુષો, જો ખરેખર મહાત્મા કોને કહેવાય? મહાત્માની વ્યાખ્યા ભગવાન અહીં આપે છે કે મહાત્મા નસ્તુ મામ પાર્થ દેવી પ્રકૃતિમાં આશ્રિત. કે મહાત્મા પુરુષ એને કહેવાય કે જે દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય. દેવી એટલે ઓલી દેવી કુળદેવી, એ દેવી દેવતાઓની વાત નથી. દેવી પ્રકૃતિ એટલે કે સત્વ, રજ અને જે તમ છે, ત્રણેય ગુણોથી પરે થઈને શુદ્ધ સત્વમાં સ્થિત થઈ જાય અને ભગવાનની ડાયરેક્ટ યોગ માયા જે શક્તિ છે એના રક્ષણમાં, એના રક્ષણની હેઠળ આવું એટલે દેવી પ્રકૃતિ, ડાયરેક્ટ ભગવાનની યોગ માયા શક્તિ. ભગવાન સ્વયં એનું રક્ષણ કરી રહ્યા હોય છે. એવો સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે. કારણ કે જેવો મને જ, શું કામ નિમગ્ન રહે તો કે મને જાણે છે. શું? જો કે અહીંયા જો અહીંયા પણ આવે છે કે ભજંત્ય. ઘણા બધા એમ કે ભગવદ ગીતા જાણી તમે બધા શું આટલી બધી ભક્તિ કરવા લાગ્યા છો? પણ ભગવદ ગીતામાં એ તો સાર છે. ભગવાન વારંવાર તો કે છે ભજંત્ય, અહીંયા પણ કે છે ભજંત્ય, આગળ પણ ભજામી કીધું, એની પહેલા પણ કીધું કે ભક્તિ યોગી છે, સૌથી ઉત્તમ છે, વારંવાર કે છે.
ભજંત્ય અનન્ય મનસો. કેવા મન સાથે? અનન્ય મન સાથે, બીજા કોઈના મને, માત્ર કૃષ્ણ. બરાબર. તો એ મારી અનન્ય ભક્તિમાં લાગે છે, કારણ કે મને જાણે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું. અહીંયા કયો પ્રસંગ છે આ? માધવપુરી. માધવપુરી, માધવેન્દ્રપુરી છે. એક વખત માધવેન્દ્રપુરી વૃંદાવનમાં બેઠા હતા. ભગવાનના મહાન ભક્ત, આપણી પરંપરામાંના એક આચાર્ય પણ છે માધવેન્દ્રપુરી. માધવેન્દ્રપુરી થી દીક્ષા લીધી હતી અદ્વૈત આચાર્ય. તો માધવેન્દ્રપુરી એક વખત બેઠા હતા વૃંદાવનમાં, અને ભગવાનના અનન્ય નામની અંદર લીન ક્યાંય મધુકરી માટે પણ ના જાય, ભિક્ષા માંગવા માટે પણ ના જાય, કે ના ના સમય વ્યર્થ નથી કરવો. કા તો કે એક તો ઓછો સમય છે ને એમાં આ માંગીને સમય બગાડવો, જાવું માંગવું કાંઈ નહીં. બેઠા બેઠા સતત ભગવાનનું નામ, 1 દિવસ 2 દિવસ 3 દિવસ. ભગવાન જોવે કે ભાઈ આ મારો ભક્ત તો હવે કઈ ખાતોય નથી, અને આમને આમ તો આ કહેવાય કે આનું હેલ્થ ખરાબ થઈ જશે, કઈ રીતના મારું નામ લેશે. કૃષ્ણ સ્વયં ગોવાળ બનીને જાય છે, ભગવાન સ્વયં ગોવાળ બનીને જાય છે, અને કહે છે બાબા, ઓ બાબા, એમ કરીને એક મટકી આપે છે. પેલા તો પૂછે છે માધવેન્દ્રપુરી, તમે કોણ? તો કે ભાઈ હું એક ગોવાળ છું, અને હું અહીંથી રોજ નીકળું છું, 3 દિવસથી હું જોઉં છું તમે ક્યાંય જાતા નથી ને અહીંયા બેઠા હો છો, તમે કઈ ખાતા પીતા નથી, મેં જોયું. હું તમારા માટે ગાયનું દૂધ લાવ્યો છું, તાજું. બરાબર, તો તમે પીવો. તો માધવેન્દ્રપુરી એ લઈ લે છે મટકું લઈને પેલા ભગવાનને ભોગ લગાડે છે હાથ જોડી, અને ભોગ લગાડીને પછી પોતે દૂધ પીવે. જેવું દૂધ પીવે ને, બરાબર, શુદ્ધ નિંદ્રા, આપણા જેવી નિંદ્રા નહીં, તમોગુણી નિંદ્રા નહીં, બરાબર, શુદ્ધ નિંદ્રાની, સતોગુણી નિંદ્રાની અંદર બરાબર સુઈ જાય છે. આપણા બધાને કેવું હોય કે નિંદર આવે પછી તો હોઈ ગયા પછી ખબર નહીં, ઉઠતા આપણા નાકોડા ડહેડતા આવે ને એમાં બાજુવાળા બિચારા ઊંઘી ના શકતા, આપણી નિંદર તો આવી હોય. પણ આ સંતો મહાત્માની નિંદર કેવી હોય કે એ તો ઊંઘતા હોય ને ત્યારે પણ એને કૃષ્ણ યાદ હોય. માધવેન્દ્રપુરી ને ઊંઘ આવી ગઈ, ભગવાન તરત સ્વપ્નમાં આવ્યા, કૃષ્ણ પોતે, અને એને કીધું કે હું કૃષ્ણ પોતે હતો જે તારા માટે દૂધ લઈને આવ્યો હતો, અને બીજું એક તારું એક કામ છે. તો કે શું? બોલો ને ભગવાન. ગોવર્ધન પર્વત ઉપર ટેકરીમાં મારા વિગ્રહ, હું અંદર દટાયેલો છું, મને તું કાઢ. બરાબર. અને પછી આંખ ખુલે છે માધવેન્દ્રપુરીની, ગામ લોકોને એકઠા કરે છે, અને ત્યારે તો ગામ લોકો બધા સાત્વિક હતા. બરાબર. તો તરત માને છે અને જાય છે. માધવેન્દ્રપુરીને જે નિશાન આપ્યું છે, નિશાન બરાબર શોધતા શોધતા જાય છે, પછી ત્યાં ખાડો ખોદે છે. જેવો ખાડો ખોદે ને, સુંદર મજાના વિગ્રહ એમાંથી પ્રગટ થાય છે, સરસ મજાના. અને એ વિગ્રહ અત્યારે ક્યાં છે? સાક્ષાત વિગ્રહ બોલો. નાથદ્વારા બધા દર્શન કરવા જાવ છો કે નહીં? શ્રીનાથજી, એ શ્રીનાથજીના જે વિગ્રહ જે છે ને એ માધવેન્દ્રપુરી ના વિગ્રહ છે. નાથદ્વારામાં જઈને તમે પૂછો તો તમને એમ કહેશે કે યતિ ના વિગ્રહ છે. યતિ એટલે શ્રીનાથજી પોતે, બરાબર, સોરી, યતિ એટલે માધવેન્દ્રપુરી પોતે, બરાબર, માધવેન્દ્રપુરી યતિ એવું એને બરાબર ઓળખતા હતા. તો આપણને એમ થાય કે શ્રીનાથજીના વિગ્રહ તો શ્રીનાથજીમાં, તમે વાત કરો છો ગોવર્ધન પર્વત, એ તો વૃંદાવનમાં આવ્યું. પણ થયું એવું કે ત્યારે આક્રમણો થતા હતા, બરાબર, તો એ શ્રીનાથજીના વિગ્રહ જે છે એ ત્યાંથી પેલા રાધાકુંડમાં લઈ ગયા બધા વિગ્રહોને. રાધાકુંડમાંથી પછી ત્યારે ક્ષત્રિયો બધા બહુ બળવાન હતા ને રાજસ્થાનમાં, એટલે ક્ષત્રિયો એ વિગ્રહ છે રાજસ્થાનમાં લઈ આવ્યા. તો વૃંદાવનના એવા કેટલા બધા વિગ્રહ છે, ઓરિજિનલ જે ડીટીસ છે અત્યારે પણ જયપુરમાં છે. ગોવિંદ દેવજીનું મંદિર તમે નામ સાંભળ્યું હોય, વિશાળ મંદિર છે ગોવિંદ દેવજીનું મંદિર, બરાબર. ગોકુલાનંદજી છે, ગોવિંદ દેવજી છે, આ બધા અત્યારે જયપુરમાં છે. આમ ઓરિજિનલ એ વિગ્રહ ક્યાંના છે? વૃંદાવનના છે. એવી રીતના શ્રીનાથજી ઓરિજિનલ વિગ્રહ વૃંદાવનના છે, તો ત્યાં બિરાજે છે. હવે ભગવાન ત્યાં બહાર તો નીકળ્યા, ગોવર્ધન પર્વત ઉપર આવ્યા તો ખરી, પછી ભગવાન ફરીથી સ્વપ્નમાં આવે, શું કે માધવેન્દ્રપુરીને કે મને ભાઈ બહુ ગરમી થાય છે. આ તો કૃષ્ણ છે, એ મને નાટક તો બધા એના હોય જ, મને બહુ ગરમી થાય છે. તો કે તો શું કરવાનું? મારા માટે મલય ચંદન લઈ આવું. મલય ચંદન ક્યાં મળે? ઓરિસ્સામાં, જગન્નાથપુરી. હવે ક્યાં વૃંદાવન, ક્યાં જગન્નાથપુરી? અને આ બિચારા બાપા, કઈ ટ્રેન મળે નહીં, કઈ એવું તો હતું નહીં. હવે કઈ વાંધો નહીં, ભગવાન જેમ કયો એમ હાલીને નીકળ્યા જવા માટે ઠેઠ વૃંદાવન થી ઓરિસ્સા ચંદન લેવા માટે. ચંદન લેવા જાય છે, રસ્તામાં એક ગોપીનાથજીનું મંદિર આવે છે. ગોપીનાથજીનું મંદિર એ સમય એવું હતું કે ખુલ્લા પડદે ત્યાં ભોગ લાગતો. ખુલ્લા પડદે ભોગ લાગે એટલે ભોગ માટે બધું રાખેલું. માધવેન્દ્રપુરી ત્યાં પહોંચી ગયા અને ભોગ આરતીમાં દર્શન કરતા કરતા એમાં એનું ધ્યાન પડ્યું ક્યાં? તો કે ખીર ઉપર. અને 1 સેકન્ડ ઉપર એને એવું થયું, કોને? માધવેન્દ્રપુરીને, કે આહા હા, ખીર બહુ સરસ છે, ભગવાનને ભોગ લાગેલી, વાહ વાહ વાહ. આવો વિચાર આવ્યો. ભોગ આરતી તો પૂરી થઈ ગઈ, બધું થઈ ગયું, પડદા બંધ, બરાબર.
પછી ભગવાને એક ખીરનો વાટકો લઈ પોતાની પાછળ છુપાવી દીધો. કોને? ગોપીનાથજીએ પોતે. પૂજારી આવ્યા, હવે તો કેટલા બધા વાટકા હોય, બધા વાટકા બધા વાસણો ભેગા કરી લઈ ગયા. મંદિર બંધ, કપાટ બંધ, બરાબર. પૂજારી જઈને સુઈ ગયા. માધવપુરી બાર કહેવાય કે શેરીમાં પટ્ટાંગણમાં એક વૃક્ષની નીચે સુઈ ગયા. રાત્રે સ્વપ્નમાં આવ્યા પૂજારીના. કોણ? ગોપીનાથજી સ્વયં. ગોપીનાથજી કે ઉઠો, તો કે હા હા બોલો ને, શું હતું? મંદિરમાં આવો એ કે મંદિરમાં જાવ એ કે. કા? મારી પાછળ એક ખીરનો વાટકો છે. બરાબર. પૂજારી વિચારમાં પડી ગયા કે હા એ કે એનું શું કરવાનું? તો કે બાર પટાંગણમાં વૃક્ષની નીચે મારો ભક્ત સૂતો છે, જાઓ તમે. માધવેન્દ્રપુરી કરીને છે, એને ઉઠાડો અને એને કહો કે તમારે ખીર ખાવી હતી ને ભગવાને તમારા માટે ખીર રાખી હતી. બરાબર. અને પૂજારી દોડતો દોડતો જાય, મંદિરના કપાટ ખોલે અને જેવા જોવા વિગ્રહની પાછળ ખીરનો વાટકો હોય છે. ખીરનો વાટકો લઈને માધવેન્દ્રપુરી પાસે જાય. માધવેન્દ્રપુરી પાસે જાય છે, માધવેન્દ્રપુરીને વાત કરે છે કે આવી રીતના ભગવાને તમારા માટે ખીરની ચોરી કરી છે. માધવેન્દ્રપુરી ખૂબ જ દુઃખી થાય છે, ખૂબ જ દુઃખી થાય છે કે આવું કે મારા ભગવાને મારા માટે ચોરી કરવી પડી. બરાબર. માધવેન્દ્રપુરી રાતોરાત ત્યાંથી નીકળી જાય છે, રાતોરાત. અને એ જે મટુકીનું જે હોય છે ને એ સાથે લેતા જાય છે. ભગવાને સ્વયં મારા માટે આની ચોરી કરી છે. પછી હંમેશા એને ચાટે છે એ, કારણ કે ભગવાને પોતે, બરાબર. કારણ કે માધવેન્દ્રપુરી શું કામ ભાગી ગયા? તો કે સવારે આ બધાને ખબર પડશે ને કે આ ગોપીનાથજીએ મારા માટે ચોરી કરી છે, તો આ ગામ લોકો આવીને મને ભગવાન બનાવી દેશે. કહેવાય કે સવારમાં સરઘસ કાઢશે, માધવેન્દ્રપુરી ની જય એમ કરીને હાર પહેરાવીને અહીંયા મારું મંદિર બનાવી દેશે. ગોપીનાથજી તો સાઈડમાં રહી જશે. માધવેન્દ્રપુરી રાતોરાત નીકળી ગયા. બરાબર. તો આવી રીતના આ જે પ્રસંગ છે તો બહુ લાંબા, આવા તો બહુ બધા પ્રસંગ છે. તો આવી રીતના ભગવાન એના ભક્તો માટે ચોરી પણ કરે છે. બરાબર. ત્યારથી ગોપીનાથજીનું નામ પડી જાય. શું? ક્ષીર ચોરા ગોપીનાથજી. ખીર ચોરનાર ગોપીનાથજી, ક્ષીર ચોરા ગોપીનાથજી. અત્યારે પણ છે, દર્શન કરવા જજો ક્યારેક. ક્ષીર ચોરા ગોપીનાથજી. બરાબર. તો આવી જયારે અનન્ય ભક્તિ હોય તો ભગવાન સાક્ષાત પ્રગટ થાય છે. બરાબર. મહામાયા યોગમાયા વચ્ચેનો તફાવત આપણે પેલા જાણી ગયા, મેં તમને પ્રશ્ન પૂછી લીધો છે. તો એ મહાત્માઓ કયા મહાત્માઓ? હવે જો આ 9.14મો શ્લોક છે ને, એ આખી ભગવદ્ ગીતાનો સેન્ટરનો શ્લોક છે. આખી ભગવદ્ ગીતાનો સેન્ટર. બરાબર. અને આની અંદર બધા એમ કે ભગવાને ક્યાં કીધું છે જપ કરવાનું? ભગવાને ક્યાં કીધું છે 16 માળા કરવાની? એનો જવાબ આની અંદર છે. ભગવાને ક્યાં કીધું છે મંદિરે જવાનું? ભગવાને ક્યાં કીધું છે ભક્તિ કરવાનું? એનો એક શ્લોકમાં બધા જવાબ છે. શું કે છે? સતતમ કીર્તયંતો મામ. સતત મારું કીર્તન કરો. આ એક કીર્તન ને બ્રોડ અર્થમાં લેવાનું. કીર્તનનો મતલબ શું? ભગવાનનું નામ, ભગવાનનું જપ, ભગવાનના રૂપ, ભગવાનના ગુણ, ભગવાનની લીલાઓ, શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા, એનું પઠન કરવું, એના શ્લોકો બોલવા અને શાંતિથી એક જગ્યાએ બેસીને જપ કરવું, એને કહેવાય સતતમ કીર્તયંતો મામ. કે જે લોકો સતત કીર્તન કરે છે, મારું મહિમાનું નિત્ય કીર્તન કરે. અને કેવી રીતના કરે છે? તો કે યતંતશ્ચ દ્રઢ વ્રત. કેવી રીતના? દ્રઢ સંકલ્પ પૂર્વક. બધા એમ કે 16 માળા કરવાનું ક્યાં કીધું છે? અરે ભગવાને તો સતતમ કીધું છે. સતતમ આપણાથી થાય છે? સતતમ નથી થતું. તો ગુરુ મહારાજ આવે, બહુ કૃપાળુ હોય, દયાના સાગર હોય ને, એ આવે ને એમ કે ભાઈ તમારાથી સતત નહીં થાય, તમે 16 માળા કરો તોય હું તમારી ગેરંટી લેવા માટે તૈયાર છું. તમે બધા 16 માળા કરો. પણ હવે અહીંયા તો લેવલ 1 છે. તો લેવલ 1 માં હું તમને એમ કહું છું કે ભાઈ 1 માળા કરો. સતતમ ના થાય, 24 કલાક ના થાય, 7 મિનિટ તો નીકળે ને આપણાથી. બરાબર ને? સતતમ કીર્તયંતોમાં. અને દ્રઢ વ્રત લેવાનું. કેવું? તો કે ના 16 તો હું રોજ કરીશ. તમે બધા 1 કરો છો ને, હું 1 તો રોજ કરીશ. ગમે તે થાય, ગમે એટલું હું બિઝી હોય ને, 1 માળા કરવાનું. દ્રઢ વ્રત. ઘણા બધા એમ કે ગણીને કરવાનું ક્યાં કીધું છે? તો દ્રઢ વ્રતનો અર્થ જ એ થાય કે ગણીને કાઉન્ટ કરીને એક નિશ્ચય લઈને કરવું, એને કહેવાય દ્રઢ વ્રત. 16 તો હું રોજ કરીશ, આને કહેવાય દ્રઢ વ્રત. ગણવું જોઈએ. ભગવાન પોતે કહે છે નમસ્તસ્ય મામ ભક્ત્યા. મારા ભક્તો છે મને નમસ્કાર કરે છે. ઘણા બધા એમ કે ક્યાં કીધું મંદિરે જવાનું? હે, ભગવાન તો બધે છે. અચ્છા, બધે છે મંદિરમાં નથી? અહીં કે તો છે નમસ્તસ્ય મામ ભક્ત્યા, કે મારો ભક્ત બરાબર મને દંડવત પ્રણામ કરે છે. અને નિત્ય યુક્તા ઉપાસતે. ઉપાસના કરવી એટલે શું? ભક્તિ કરવી, ભગવાનનું ભજન કરવું, ભોગ લગાડવાનું. તો બધું જ તો ભગવાન લખે છે ભગવદ્ ગીતાની અંદર, પોતાના સ્વયં મુખેથી બોલીને કહે છે. તોય મૂર્ખાઓને સમજ પડતી નથી. શું કામ? કે દદામી બુદ્ધિ યોગમ થાય નહીં. હવે આ શ્લોક છે એ ખૂબ સરસ છે. જો ભગવાન શું કહે છે? પિતા હમસ્ય
જગતો માતા ધાતા પિતામહ વેદયમ પવિત્રમ ઓમકારમ રૂક સામ યજુરેવ ચ. એકદમ ક્લિયર કટ છે કે બ્રહ્માંડનો પિતા પણ હું છું, માતા પણ હું છું, આશ્રય દાતા પણ હું છું, પિતામહ પણ હું છું. બધું તો હું છું. પિતા બરાબર આપણું પાલન પોષણ કરે છે કૃષ્ણ, એટલે પિતા પણ એ છે. માતા બરાબર આપણા બધાનું સર્જન કરનાર પણ એ છે, તો માતા પણ એ છે. આશ્રય દાતા પણ એ છે. ગમે એવા આપણે પાપી છીએ, કૃષ્ણને માનીએ ના માનીએ તોય આપણું પાલન પોષણ કરે છે ને. અવિરતપણે ઓક્સિજન, પાણી, અલગ અલગ પ્રકારના ફ્રૂટ્સ, અલગ અલગ પ્રકારના વેજીટેબલ્સ. આપણે એમ કે હું ભગવાનમાં નથી માનતો, એવો ખારો દૂધવા જેવો સમુદ્ર હોય ત્યાંથી 50 ફૂટ 100 ફૂટ દૂર, 50 ફૂટ 100 ફૂટ ઉપર નારિયેલ જે છે એની અંદર મીઠું પાણી ભરવા કોણ જાય છે? આપણે જઈએ છીએ. આપણે કોઈ ડોક્ટરો, એન્જિનિયરો, વૈજ્ઞાનિકો અંદર ઇન્જેક્શન મારીને પાણી ભરે? તો એક ખારા દૂધવા જેવા સમુદ્રનું પાણી મીઠું પાણી કરવા વાળો એ કૃષ્ણ છે. કોના માટે? આપણા માટે. બરાબર. નાસ્તિકો હોય તો નાસ્તિકો ગ્રહણ કરે છે ને બધા, છતાં ભગવાનને માનતા નથી. તો પરમ આશ્રયદાતા કૃષ્ણ છે અને પિતામહ પણ એ છે. કારણ કે આપણે બધા મનુના પુત્રો છીએ. મનુ એ બ્રહ્માજીના પુત્ર છે ને બ્રહ્માજી ભગવાનના પુત્ર છે. તો પરપિતા પણ છે ને પિતામહ પણ છે. હું જ્ઞાનનો વિષય હું જ છું. તમે બધા ગમે એટલું જ્ઞાન લઈ લો પણ મને ના જાણો તો નકામું, કારણ કે જ્ઞાનનો વિષય તો હું છું. હું વિશુદ્ધ કરતા છું. જેમ તમે મારી ભગવદ્ ગીતા વાંચશો, મારી નજીક આવશો, પવિત્રતા એની મેળે આવશે તમારામાં. હું ઓમકાર છું. આપણે જોયું હતું ને વેદોમાં ભગવાન ઓમકાર છે. 7મા અધ્યાયમાં જોયું હતું. ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ બધું હું જ છું ભગવાન કહે છે. બરાબર. અને હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું, વરસાદને હું રોકી રાખું છું, મોકલું પણ હું જ છું. આપણને એમ થાય કે ઇન્દ્ર વરસાદ આપે છે એટલે તો ભગવાન છે બરાબર ગોવર્ધનજીની પૂજા કરાવે છે. ઇન્દ્રની પૂજા, દેવી દેવતાઓની પૂજાનો નિષેધ કરાવે છે. નંદ બાબાને સમજાવે છે ના ના ઇન્દ્રની પૂજા ના થાય, એની ફરજ છે, એની નોકરી છે, એને કરવાનું જોઈએ, એમાં શું નવી નવાઈ કરે છે? બરાબર. પણ એને ઇન્દ્રને વરસાદ આપવાની શક્તિ કોણ આપે? કૃષ્ણ કે હું જ. વરસાદને રોકી હું રાખું, મોકલું એવું અમરત્વ હું છું. સાક્ષાત મૃત્યુ પણ હું છું. ભગવાન કે કાલ હું છું. બરાબર. અને ચેતન તત્વ અને જળ તત્વ બંને મારામાં છે. બધું મારામાંથી આવે છે. બરાબર. હવે જે મનુષ્યો વેદાધ્યયન કરે, હવે ઘણા બધા માણસો હોય કે વેદોમાં જ ઇન્ટરેસ્ટ હોય, તમે ગમે એટલું સમજાવો એને વેદોમાં રસ હોય. શું કામ? તો કે વેદોની અંદર એવી આલંકારિક ભાષા છે. કેવી આલંકારિક ભાષા? તો કે એમાં સ્વર્ગ પ્રાપ્તિ માટે બરાબર અલગ અલગ કહેવાય ભોગો ભોગવવા માટે એમાં યજ્ઞોનું વિધાન છે કે આમ કરશો તો આ બરાબર આ પ્રાપ્ત થાય, આમ કરશો તો આ પ્રાપ્ત થાય. એટલે વેદાધ્યયન કરે, સોમરસનું પાન કરે, સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે. પરોક્ષ રીતના મારી પૂજા છે પણ ડાયરેક્ટ પૂજા નથી. પાપ કર્મમાંથી મુક્ત થાય, સ્વર્ગમાં જાય, ઇન્દ્રલોકમાં જન્મ પણ લે, દેવો જેવો આનંદ પણ ભોગવે. પણ પછી શું? તો કે એ રીતે જયારે વિશાળ સ્વર્ગીય સુખ ભોગવી લે ને, એના પુણ્ય કર્મ પૂરા થઈ જાય ને બરાબર, પછી તો કે મૃત્યુ લોકમાં પાછા આવે. શિને પુણ્ય મર્ત્ય લોકમ વિસંતિ. પાછા ક્યાં હતા? ન્યા. આપણે જન્માષ્ટમીમાં બધા જાતા હશો ને ફનફેર ની અંદર, ફેરની મેળામાં જતા હોય તો ત્યાં ઓલું જાયન્ટ વ્હીલ હોય, મોટું ચકડોળ હોય. ઉપર જાય, નીચે આવે, વચ્ચે રહીએ, ઉપર જાય. આપણે બધા આ જ કરીએ છીએ. ક્યારેક ઉપર જાય છે, ક્યારેક વચ્ચે, ક્યારેક નીચલા ગ્રહોમાં, પણ આપણે ચકડોળની બહાર નીકળવાનું વિચારતા નથી. એટલે ભગવાન કે છે આ તો ઓલું કહેવાય ને કે આપણે ક્રેડિટ કાર્ડ આપ્યું છે પપ્પાએ અને ₹1,00,000 બેલેન્સ કરાવી દીધું છે. આપણે તો એ ગયા મુંબઈ ને બરાબર અહીંયા સ્વાઇપ કર્યું, વહાં સ્વાઇપ કર્યું, એ ઓ મજા પાર્ટી. જેવું બેલેન્સ પૂરું થયું પછી બેલેન્સ તો પૂરું, હવે લિમિટ પૂરી, હવે પાછું પપ્પા આગળ જવાનું, બેલેન્સ કરાવી દો ને બરાબર. એટલે એ જ રીતના અહીંયા આ જગતમાં જેટલા પુણ્ય કર્મ કર્યા હોય એનું બેલેન્સ જમા થાય, સ્વર્ગમાં જઈને ભોગવો, પણ બેલેન્સ પૂરું થયું પાછા આઈને આયા. એવી રીતના પાપ કર્મના બેલેન્સ કરો, નર્કમાં જાઓ, બેલેન્સ પૂરું થયું પાછા આઈને આયા. એટલે એ બધી ભોગ યોનિઓ છે. મનુષ્ય સિવાયની બધી યોની છે ને એને ભોગ યોની કહેવાય. ખાલી એક મનુષ્ય જીવન એવું છે કે જેમાં તમે પાપ કર્મો જે છે એને બાળી શકો છો બરાબર, અને કહેવાય કે ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મો અર્જિત કરી શકો, સુકૃતિઓને અર્જિત કરી શકો ને, એક અહીંયા જ પોસિબલ થાય. ઓકે. અને ધામમાં જવાનો રસ્તો એ મનુષ્ય જીવનમાંથી જ પ્રાપ્ત થાય છે. એટલે આ રીતના ઘણી વખત 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહી અને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે, પણ પ્રોબ્લેમ શું છે
તો કે જન્મ મૃત્યુ એમાં વારંવાર પ્રાપ્ત થાય. એટલે ભગવાન તો અર્જુનને ચોખ્ખું કે છે ભાઈ વેદોથી પણ ઉપર ત્રૈગુણ્યા વિશે વેદા નૈત્રૈગુણ્યો ભવાર્જુન. અર્જુન વેદોની અંદર આવું જ છે બધું. આ કરશું તો આ મજા મળશે, આ કરશું તો આ પ્રાપ્ત થાય, આ કરશું તો આ પ્રાપ્ત થાય. અર્જુન આપણે તો વેદોની પણ ઉપર જઈને વિચારવાનું છે. વેદોની ઉપર જઈને વિચારીએ ને એ શ્રીમદ ભાગવતમ અને એ ભગવદ ગીતા છે. ઘણા બધાને આ વસ્તુ ગળે ના ઉતરે. હવે આ 9.22મો શ્લોક છે. તો આ શ્લોક જે છે ને એને LIC શ્લોક કહેવામાં આવે છે. શું કામ? તો કે અહીંયા જો યોગ ક્ષેમમ વહામ વ્યહમ છેલ્લું પદ, તમે LIC નો જે સ્લોગન છે ને એ નીચે લખેલું છે, યોગ ક્ષેમમ વહામ વ્યહમ. ભગવાન શું કે છે? અનન્ય ચિંતયંતો મામ યજના પર્યુપાસતે, કે જે કોઈ લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરે અને મને ભજે તો તું કે યોગ ક્ષેમમ વહામ વ્યહમ, એની જરૂરિયાતોની પૂર્તિ હું કરું અને એની પાસે જે કઈ છે એનું રક્ષણ પણ હું કરું. તો ચિંતાનો વિષય જ નથી. જેને આ શ્લોકમાં 100% વિશ્વાસ હોય ને એને પછી કઈ ચિંતા હોતી નથી. કે તો છે કૃષ્ણ જરૂરિયાતો હું પૂર્તિ કરીશ, તમારી પાસે જે કઈ છે રક્ષણ હું કરીશ. બરાબર છે. અનન્ય ભક્તિ એટલે કેવી ભક્તિ? બોલી જાઓ. અનન્ય એટલે કેવી ભક્તિ? અન્ય કોઈ નહીં. અન્ય કોઈ નહીં. અન્ય કોઈ નહીં. બરાબર. અનન્ય ચિંતન સતત. જો આપણું તમારા બધાનો બાળક હોય, બરાબર, નાનું બાળક હોય અને પહેલી વખત ક્યાંક ટૂરમાં ગયું હોય તો માતાજીઓ સતત એનું યાદ કરે, મારું બાળક ટૂરમાં ગયું છે, બરાબર તો હશે ને, એને સાચવતા તો હશે ને, એને જમી તો લીધું હશે ને, પાણી પી લીધું હશે ને, ક્યાંય ટેકરી જેવું હોય તેમ થાય ક્યાંય ચડ્યું તો નહીં હોય ને. આપણે 2 વાર તો ફોન કરીએ ટીચરને, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. આને શું કહેવાય? ચિંતન. આપણે શું કરીએ છીએ? બાળક તો છે ને છતાં આપણે શું કરીએ? ચિંતન. પછી નવો પ્રેમ થયા હોય છોકરા છોકરીઓનો, નવો પ્રેમ, સતત ચિંતન થાય. કામ કરતા હોય તો કે ફટાફટ જલ્દી મસ્ત કામ પતાવીને કાં તો કે મળવા જવાનું છે. કામમાં કઈ કચાશ ના રાખે. વળી પાછું એમ કે બીજી વાર કરી તો, એટલે કામમાં કઈ કચાશ નહીં, એકદમ પરફેક્ટ કામ કરીને. હકીકતે કામ કરતા કરતા યાદ કોણ હોય? તો કે એને જે પ્રિય છે, જેને પ્રેમ કરે ને એ યાદ હોય. ફટાફટ કામ કરીને સરસ તૈયાર થઈને મળવા જાય. શું કામ? ચિંતન. આવું ચિંતન કોઈ દી કૃષ્ણનું આપણને થયું છે? એ થવું જોઈએ. એને કહેવાય અનન્ય ચિંતયંતો મામ. ઘરની બહાર નીકળીએ ને યાદ આવવું જોઈએ કે મારા ઠાકોરજી ઘરમાં એકલા છે. એના માટે મેં જમવાની વ્યવસ્થા કરી, એના માટે મેં પાણીની કઈ વ્યવસ્થા કરી છે. અમે તો જઈએ છીએ ફરવા, હવે અમે તો મજા કરીશું. ઠાકોરજીનું શું? યોગ ક્ષેમમ વહામ્યહમ. ત્યારે થાય ત્યારે અનન્ય ભક્તિમાં આપણે ડૂબી જઈએ. 9.26માં ઘણા બધા એમ કે ભગવાન ક્યાં કે છે ભોગ લગાડવાનું. તો અહીંયા આ શ્લોકની અંદર ભગવાન એકદમ ક્લિયર કટ કે છે. શું કે છે? કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્યુપતમ અસ્નામી પ્રયતાત્મના. કે ભાઈ કોઈ મને પ્રેમપૂર્વક, બહુ આમાં ઇમ્પોર્ટન્ટ શબ્દ છે એ પ્રેમ અને ભક્તિ. બરાબર. કે શું? તો કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ઘણા બધા એમ કે નોનવેજ ખાવાનું ક્યાં ના પાડી છે? તો કૃષ્ણ તો ચોખ્ખું કે છે કે મને પત્ર, પુષ્પ, ફલ, તોય, મને આટલી વસ્તુનો ભોગ લગાડે કોઈ, બરાબર, તો અને ભક્તિ અને પ્રેમપૂર્વક. અને હજી આનું ડિટેલિંગ છે શું ખાવું એ આપણે 17મા અધ્યાયમાં જોઈશું. ત્યાં ભગવાન ફરીથી કે છે ખરેખર આપણે શું જમવું જોઈએ, શેનો ભોગ લાગે. અહીંયા ભગવાન કે છે માત્ર તુલસી પત્ર હોય, માત્ર કોઈ સામાન્ય ફૂલ હોય અથવા ફળ હોય અથવા કાંઈ નથી, તમારા ઘરમાં કાંઈ નથી, પાણી તો છે કે નહીં, તમે બધા પાણી પીવો કે નહીં? ભગવાન કે ખાલી પાણીમાં એક તુલસી પત્ર મૂકીને મને ગ્લાસ અર્પણ કરી દો ને, બરાબર, પણ એની અંદર તમારો પ્રેમ ને જો તમારી ભક્તિ હશે ને, ભગવાન કે હું તો એટલાથી પણ પ્રસન્ન થઈ જાઉં છું. મારે કઈ 56 ભોગની અભિલાષા નથી. કૃષ્ણને 56 ભોગની જરૂર છે આપણા? નહીં. કરોડો લક્ષ્મીઓ એમની સેવા કરી રહી છે ગોલોકધામમાં, બરાબર. પણ તો આપણો પ્રેમ આપણે શું કામ 100% આપીને પ્રગટ ના કરીએ? બરાબર. આપણી ઘરે કોઈ મહેમાન આવે છે તો મહેમાન આપણી ઘરે આવીને એમ કે છે કે ના ના મારા માટે દૂધ પાક બનાવજો, મારા માટે બાસુંદી બનાવજો, કે કોઈ મહેમાન આવીને સામે મારા માટે ભજીયા બનાવજો? કેમ ભાઈ? મહેમાન આવે 2 કલાક પહેલા આપણે તૈયારી ચાલુ કરી દીધી હોય છે. આપણે પ્રેમ એના બરાબર દર્શાવીએ છીએ ને. એવી રીતના કૃષ્ણ તો અહીં કે છે પત્રમ પુષ્પમ ફલમ તો એમ, પણ આપણે શું કામ? જો અહીંયા જો આ જે પ્રભુજી છે, આ જે પ્લેટ આખી તૈયાર કરી છે, જો તો ખરી 2 પ્રકારના તો જ્યુસ છે અંદર. કેટલું બધું મેનુ છે, કેટલું બધું મેનુ છે. આ રીત છે ઠાકોરજીને ભોગ લગાડવાનું. બધામાં તુલસી પત્ર, બરાબર. 4 વસ્તુ, પત્રમ પુષ્પમ ફલમ તો. કોના ઘરે ન હોય? દુનિયાનો ગરીબમાં ગરીબ માણસ કદાચ કહીએ ને
એની ઘરે પણ આ વસ્તુ પ્રાપ્ત થાય 1 રૂપિયાના ખર્ચ વગર. એમ કે ફ્રૂટ નથી ખાતો, કાંઈ વાંધો નહીં, બરાબર, ફૂલ નથી અમારી ઘરે, કાંઈ વાંધો નહીં, તુલસીનો છોડ ઉગાડવામાં કયો ખર્ચો છે? અને પાણી, આ દુનિયાનો કયો એવો વ્યક્તિ હશે જે પાણી નહીં પીતો હોય? બરાબર, એવું બને જ નહીં કે 4 માંથી કઈ વસ્તુ ના હોય. પણ એક જ વસ્તુ છે કે લવ સાથે ઓપર થવું જોઈએ, પ્રેમ સાથે ઓપર થવું. જો કૃષ્ણ તો સુદામાજીના કાચા તાંદુલ પણ ખાય છે. ખાલી કૃષ્ણ ખાય છે તો કે ના ના, લક્ષ્મીજી સ્વયં ખાય છે. અમને તો આપો, એકલા ખાવ છો તો? બધી પટરાણીઓ ભગવાનને અમને આપો, અમને આપો, બધી ખાય છે. પ્રભુ શ્રીરામ આવે, સબરીજીના એઠા બોર પણ ખાય છે. લક્ષ્મણજી પાછળ ઉભા હોય છે, આમ ધુઆ પુઆ, ના કઈ રીત છે ભોગ લગાડવાની? કે આમ ભોગ લગાડવાનો? બરાબર, કારણ કે તો અનંત શેષ છે ભાઈ, ભગવાનના પાર્ષદ છે, ભગવાનના નિત્ય ભક્ત છે, સતત એની સેવામાં હાજર હોય છે. જ્યાં સુધી પ્રભુ શ્રીરામનો વનવાસ હતો ને, તમને કદાચ રામાયણ વાંચી હોય તો, બરાબર, લક્ષ્મણજી ક્યારે સૂતા નહોતા, તમને ખબર છે? આપણે આ છે ને મગજમાં આપણે વિચારીએ ને તો આપણે ચક્રાવે ચડી જાય કે આવું થોડું બની શકે. 14 વર્ષનો વનવાસ હતો ને? કેટલા વર્ષનો વનવાસ હતો? કે 12 વર્ષનો હતો? 14. બરાબર, 14 વર્ષના વનવાસમાં લક્ષ્મણજી ક્યારે સૂતા નહોતા. અને ક્યારે લક્ષ્મણજીએ સીતા માતાનું મોઢું નહોતું જોયું. માત્ર એને શું યાદ છે? એના ચરણ કમળ યાદ છે, કારણ કે માં છે. બરાબર, તો રામાયણ આપને આ બધું શીખવે છે. રામાયણ એટલે કોઈ સામાન્ય ગ્રંથ છે. ખરેખર કઈ રીતના જીવન જીવવાનું, કઈ એમાં ભાઈ ભાઈનો પ્રેમ, બરાબર, માતા અને પુત્રનો પ્રેમ, પતિ પત્નીનો એની અંદર અનન્ય પ્રેમ, બરાબર, એ આપને શીખડાવે છે મર્યાદા પુરુષોત્તમ તરીકે આવીને. ગજેન્દ્ર છે એ પ્રેમપૂર્વક કમળ અર્પણ કરે છે. ભગવાનના દ્વારકાધીશ આવે છે, ખાલી કમળ. કમળમાં શું, ભગવાન પાસે કમળ નહીં હોય? પણ છતાં શું કામ? તો કે પ્રેમ. હવે આ શ્લોક છે, ઘણા બધા ભોગ મતલબ પ્રસાદ લેતા હોય ને ત્યારે આ શ્લોક બોલતા હોય છે. યત કરોસી યજ્ઞાસી યજ્જુઓસી તદાસી યત તપસ્યસી કોન્તે તત કરશું મદર્પણમ. પણ ખરેખર આ શ્લોક એના માટે નથી. આપણે ગૌડીય મધ્વ વૈષ્ણવ સંપ્રદાયમાં પ્રસાદમ લેવાનો શ્લોક જુદો છે, મહાવૈષ્ણવે ગોવિંદે વાળો શ્લોક છે. તો આ શ્લોકનો મહાપ્રસાદે ગોવિંદે વાળો શ્લોક છે, બરાબર. આપણે તો એ ગાઈએ છીએ. તો શું કરવાનું, કેવી રીતના કરવાનું, ભક્તિ કેવી રીતના કરવાની? તમે અનન્ય ભક્તિ તો કીધી, એક રસ્તા આપો ને. તો કે તું જે કઈ કરે ને, બરાબર, મારા માટે કરે. તું કઈ કમાતો હોય તો એમાંથી 10% તો મારા માટે કાઢી શકે ને, અથવા સેન્ટરમાં મને મૂકી દે કે હું જે કઈ કરું છું કૃષ્ણની પ્રસન્નતા માટે કરું છું. થોડું ઘણું મારી જરૂરિયાતોનું લઈ અને બાકી હું કૃષ્ણ માટે જરૂર પ્રયત્ન કરીશ. એટલીસ્ટ તમે એવું તો વિચારો કે ના ના, અત્યારે મારી જરૂરિયાત વધારે છે. ચાલો એવું માની લઈએ કે અત્યારે તમારી જરૂરિયાત બહુ વધારે છે, તમારી આર્થિક પરિસ્થિતિ સારી નથી, તમે જે કમાવ છો એમાંથી વધતું નથી ઠાકોરજીને આપવા માટે, આવું કદાચ માની લઈએ. તો એટલીસ્ટ એવો સંકલ્પ તો લ્યો કે જ્યારે મારી જરૂરિયાતોને એક તો હું ઘટાડીશ અને મારી જરૂરિયાતો પૂરતું એમાંથી લઈ અને જ્યારે વધશે ને ત્યારે હું કૃષ્ણને અર્પણ કરીશ. ખાલી આટલો સંકલ્પ તો લ્યો, બરાબર. આ બહુ મોટી વાત છે, કારણ કે માણસોને સંતોષ થતો જ નથી. અબજો રૂપિયાની સંપત્તિ હોય ને તો એવું જ માને કે મારી છે, અને મૃત્યુ થઈ જાય તો બધું આઈને પડ્યું રહે. ખરેખર તારું હતું તો કેમ ભાઈ ભેગું ના લઈ ગયા તમે? બરાબર છે. તો જે કઈ કરે છે, પછી જે કઈ ખાય છે, જો ભગવાન કે છે ને ખાય, આપણે કઈ પણ જે કઈ ખાતા હોય, પણ શું ખાવાનું? તો કે 17 માધ્યમ આપને કહે છે સાત્વિક ભૂલ, એ અર્પણ કરવાનું. પછી જે કઈ દાન કરીએ, જો દાન કરવાનું છે. આપણે ત્યારે વાત કરી હતી કે માનવ સેવા એ પ્રભુ સેવા છે. તો ઘણા બધાનો જવાબ એવો હતો કે હા, માનવ સેવા એ પ્રભુ સેવા છે. તો હું અત્યારે ફરીથી તમને ક્લેરિટી આપી દઉં કે માનવ સેવા એ પ્રભુ સેવા નથી. આ એક વસ્તુ મગજમાં ગાંઠ વાળી લો. માનવ સેવા એ પ્રભુ સેવા નથી. એનો મતલબ એવો નથી કે માનવ સેવા નથી કરવાની. ભગવાને એ પણ કીધું છે કે યજ્ઞ, દાન અને તપ ન ત્યાજ્યમ, ક્યારે છોડવાના નથી. પણ એની પદ્ધતિ શું છે ને દાન કરવાની, એ ભગવદ ગીતામાંથી શીખવાનું છે. કોને કરવાનું છે, કયા સ્થળે કરવાનું છે, બરાબર, કેવા કાર્યક્રમની અંતર્ગત દાન કરવાનું છે, બરાબર. આપણું દાન છે એ કયા કાર્યમાં એ લોકો લગાડશે, બધું વિચારીને દાન કરવાનું છે. દાન છોડવાનું નથી. અને જે કઈ તપસ્યા બધું મને અર્પણ કરી દે, બરાબર. હવે ભગવાન કહે છે કે હું ન તો કોઈનો દ્વેષ કરું છું, ન તો કોઈનો પક્ષપાત કરું છું, હું સર્વ પ્રત્યે સંભાવ છું. શું કહે છે ભગવાન? હું કોઈનો દ્વેષ નથી કરતો, કોઈનો પક્ષપાત નહીં, બધા મારા માટે સરખા. પછી એ નાસ્તિક હોય તો ભલે ને આસ્તિક હોય તો ભલે. આપણને એમ થાય કે ભગવાન આવું બધા સરખા તમારા માટે. ભક્ત હોય એના માટે કઈ સ્પેશિયલ તમારા માટે કઈ પ્રેમ છે?
તો કે પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે ને એ મારો મિત્ર છે, એ મારો મિત્ર છે, મારામાં એ અવસ્થિત છે ને હું પણ એનો મિત્ર છું. જો કેટલું મોટું અહીંયા સ્ટેટમેન્ટ છે કે હું તેનો મિત્ર છું. ભગવાન શું કે છે? જે મારી ભક્તિ કરે ને હું એનો મિત્ર છું. એટલે ભગવાન ક્યારેય બાયસ નથી. આમ જોવો ને તો આ બે પદમાં આપણને એવું લાગે કે ના ભગવાન છે પક્ષપાત કરે છે, કે ભક્તો માટે બાયસ છે, પક્ષપાતી છે. ખરેખર એવું નથી. ભગવાન કોઈ દી પક્ષપાતી હોતા નથી. કારણ કે જો કોઈ પણ બાપ હોય કે કોઈ પણ માં હોય ને એના માટે બધા દીકરા સરખા જ હોય. મા બાપ માટે કોઈ પક્ષપાત ન હોય. તો હવે નાસ્તિક હોય, ધર્મી હોય, અધર્મી હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ, ઈસાઈ, કોના બાળકો છે? કૃષ્ણના. અહમ બીજ પ્રદપિતા એ માને કે ના માને? તો કોઈ દી કૃષ્ણ એવું ના માને ના આ મુસ્લિમ છે ને આ હિન્દુ છે, બરાબર? પક્ષપાત નહીં. બધા માટે સૂર્યનો પ્રકાશ, બધા માટે ઓક્સિજન, બધા માટે પાણી, બધા માટે વેજીટેબલ, બધા માટે એ જ ફ્રૂટ. એવું છે કે નહીં આવડા ભાઈ કેરી બનાવી છે ને એ હિન્દુ માટે કારણ કે મારા ભક્તો છે, મુસ્લિમોને કેરી નહીં ખાવાની, આવું કઈ છે? નહીં. બધા માટે સમાન સંભાવ. બીજું, ભગવાને ભગવદ ગીતા આપી છે, એવું કીધું છે કે ના ખાલી હિન્દુ માટે છે? અર્જુન તું હિન્દુ છો એટલે ભગવદ ગીતા આપું છું? અર્જુન તું ભારતીય છો એટલે ભગવદ ગીતા આપું છું? ના ભગવદ ગીતા બધામાં જે વાંચે એ ઉદ્ધાર કરી શકે, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ગમે તે. પણ ભગવદ ગીતા વાંચવી તો પડે ને. આ તો એના જેવી વસ્તુ છે કે તમારા સોસાયટીમાં વોડાફોન વાળા ટાવર નાખી ગયા, વોડાફોન વાળા, પણ તમે એમ કહો મારે નેટવર્ક જ નથી આવતું, મારે નેટવર્ક જ નથી. પણ વોડાફોન નું સિમ કાર્ડ તો લેવું પડે ને. પેલા મોબાઈલમાં એનું સિમ કાર્ડ લઈને ચડાવો તો તમને નેટવર્ક આવે. તો એવી રીતના છે. આપણને એમ થાય કે ના ભગવાન તો મારું કઈ ધ્યાન જ નથી રાખતા, ભગવાન જેવું કાંઈ છે જ નહીં, હું આટલો દુઃખી છું. અરે ભગવાન તારા પ્રત્યે પણ એટલા પ્રેમાળ છે. તું ભગવદ ગીતાનું સિમ કાર્ડ લેતો ખરી એકવાર? એ સિમ કાર્ડ લે, તારા મગજમાં ભગવદ ગીતાનું સિમ કાર્ડ ચડાવ, તો તને ઓટોમેટિક નેટવર્ક આવશે કૃષ્ણનું. તો તને ખબર પડશે કે તારા દુઃખનું કારણ શું છે. એટલે ભગવાન કોઈ દિવસ કોઈ પ્રત્યે બાયસ નથી, બરાબર? એટલે અત્યંત ગુણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવામાં લાગેલો હોય, બરાબર? જો ભગવાનની સેવામાં લાગેલો હોય ક્યારેક ભૂલ થઈ જાય ને એનાથી, તો ભગવાન કહે છે કે સાધુ માનવું જોઈએ. એટલી જ એ કૃષ્ણની સેવામાં છે. ક્યારેક નાની એવી ભૂલ થઈ જાય અને જે સાધુ માને ને, તો ભગવાન કહે છે કે આપણે એને સાધુ માનીએ ને તો આપણે તરત ધર્માત્મા થઈ જાય. શું થઈ જાય? ધર્માત્મા થઈ જાય અને શાંતિ આપને મળે. આપણે તો ફોલ્ટ શોધવામાંથી જ નવરા ના થાય. આ પ્રભુજીની આ ભૂલ છે, આ પ્રભુજીની આ ભૂલ છે. પેલા તો આપણે એ શોધીએ. સારું છે એ આપણને યાદ ન રહે. પણ ભગવાન કે એવું ના કરવું જોઈએ. નાના ફોલ્ટ. અને પાછો જેની ભૂલ થઈ છે ને જે વ્યક્તિથી, એને એવું ના કેવું જોઈએ કે ના ઓ ભાઈ ઓ બધા મને ધર્માત્મા માનો, સાધુ માનો. મને તો ભગવાને કીધું છે ભૂલ તો થાય ભાઈ ભક્તોથી, એવું કઈ ના હોય. તમારે બધા મને સાધુ માનવું જોઈએ, આવું નહીં. આપણે આત્મગ્લાનીમાં બળવાનું. ના મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, હવે બીજી વાર ભગવાન આવી ભૂલ નહીં થાય. આપણે એમાં બળવાનું છે. અને હવે જેનાથી ભૂલ થઈ એનું શું થાય? તો ભગવાન કે અર્જુન તું ઘોષણા કરી દે કે નમે ભક્તે પ્રણશ્યતિ. ભલે એનાથી ભૂલ થઈ ગઈ, ભલે એનાથી ભક્તિ છૂટી ગઈ, માયાનો પંજો પડી ગયો, અર્જુન તું કહી દે મારા ભક્તનો હું નાશ નહીં થવા દઉં. આ ભગવાનની ગેરંટી છે. અને 9.34 છે આખા ભગવદ ગીતાનો સાર કહી શકાય. અને આવો જ એક શ્લોક છે ને એ 18મા અધ્યાયમાં પણ આવશે. શું કે છે? મનમના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વેશ્યસી યુક્તે ત્વમ આત્મમાનમ પરાયણમ. મનને મારામાં નિત્ય ચિંતનમાં પૂરી દે. ક્યાં ભગવાન શું માગે છે? મન. ઘણા બધા એમ કે ક્યાં કીધું છે ભક્તિ કરવાની? આ તો કે છે મદભક્તો, મારો ભક્ત થા. ક્યાં કે છે પૂજા કરવાનું? મધ્યાજી, મારી પૂજા કર. ક્યાં કે છે મંદિરમાં જઈને નમસ્કાર કરવાનું? મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. કે તો છે કૃષ્ણ ભગવદ ગીતામાં. અને આટલું કરવાથી તું મને નક્કી પ્રાપ્ત કરીશ. શું કે છે? નક્કી પ્રાપ્ત કરીશ. પેલા તો કે મનને મારામાં પરોવી દે. આપણે એમ થાય કે ભગવાન તમારામાં મન નથી લાગતું, મારું મન નથી લાગતું. તો ભગવાન કે મત ભક્તો, મારો ભક્ત થાઈશ, બરાબર? મારો ભક્ત બનવાની કોશિશ કરીશ. હા, હું તો નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી કેટલાયનો ભક્ત છું, હું તમારો ભક્ત નહીં બની શકું. અચ્છા તો એક કામ કર, મને નમસ્કાર કરીશ, મંદિરે આવીને ક્યારેક નમસ્કાર દંડવત કરીશ? ના ભગવાન એ બરાબર. અથવા અમને મારી પૂજા કરીશ, બરાબર? મને ભોગ લગાડીશ? તો કે ના ભગવાન મારાથી પૂજા ના થાય. તો ભગવાન કે છેલ્લે એક કામ કર, મંદિરે આવીને નમસ્કાર તો કરીશ ને કોક દિવસ? ક્યારેક ફ્રી થા તો મંદિરે આવ, મને નમસ્કાર કર, બાકીનું બધું હું જોઈ લઈશ. ને ખરેખર એવું છે ને, ઘણી વખત ઇસ્કોનના મંદિરમાં પહેલી વખત કોઈ ભક્તો આવે ને, ખાલી દર્શન કરવા જ આવ્યા હોય અને થોડાક ટાઈમમાં આખું જીવન પરિવર્તિત થઈ જાય. કારણ કે આ આખી ચેઇન છે. ખાલી મને એકવાર નમસ્કાર કરીશ ને બાકીનું બધું તો હું આપી દઈશ તને. તું આવતો ખરી મારા શરણે? કૃષ્ણ કે હું એટલો દયાળુ છું, એક વખત આવ. તું એકવાર ઈચ્છા પ્રગટ કર.
તો આ જે અધ્યાય છે એ પરમ ગુહ્ય જ્ઞાન, રાજ વિદ્યા, રાજગુહ્ય યોગ છે. બરાબર. તો આ સાથે આજનો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો. હું તમારો બધાનો આભારી છું. પાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ